ओके सो બધા એન્ગ્યુલર માં ચાલુ કર્યું છે બધાએ એવરીવન કોને આજી પ્રોજેક્ટ નથી મળ્યા ઓકે તમે જાવા માં છો કે પીએચપી અને તમે જાવા ઓકે ગુડ માનો નહીં તો જોઈ લેજો આજુબાજુ વાળા શું કરે બરાબર ઓકે સો પહેલા તો જે એન્ગ્યુલર જે આપણે કર્યું એ આઈ થિંક ઇમ્પ્લિમેન્ટેશન તો થતું જશે એનું બટ એડિશનલી તમે પણ ઘણું ખરું R&D કર્યું હશે તમારી જાતે પણ કરું રાઈટ તો તમને એવું લાગે કે ભાઈ આ વસ્તુ બધાને કેવા જેવી છે તો બિંદાસ કહી દે ડ્યુરિંગ ધ સેશન ઓલસો ઇફ યુ ફીલ કે ભાઈ આજે તો જો કે મેં ઇન્સ્ટન્ટલી કહી દીધું પણ કાલે એવી લાઈટ થાય કે આ વસ્તુ આપણે રજૂ કરીશું તો યુ કેન ટેલ ઇટ રાઈટ અને વી વુડ બી ગોઈંગ ફોર નોટ જેએસ નાવ રાઈટ એન્ડ ધીસ વુડ બી ધ બેક એન્ડ હવે આની અંદર નોટ જેએસ માં કોને કોને પ્રોગ્રામિંગ કરેલું છે અથવા તો નોટ જેએસ માં ટ્રાય કર્યું હોય સ્ટાર્ટ કર્યું થોડું ઘણું નોટ જેએસ વેરી ગુડ Node.js. So, the thing is, કે Node.js તમે પણ તમે નહીં રાઈટ તમારું બેકએન્ડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ કઈ Java. All right. See, the thing is, કે Node.js it is totally a technology that is only applied on scenario basis. એટલે એવું નથી કે હું એક બેન્કિંગ સિસ્ટમ જો જાવા બનાવતો હું બેકએન્ડ વાળી તો હું એને Node.js માં બનાવું એવું નહીં કરું ઓકે કારણ કે બેન્કિંગ સિસ્ટમને સિક્યોરિટી જોઈએ એને વ્યવસ્થિત આખું એન્વાયરમેન્ટ જોઈએ જે Node.js પ્રોવાઈડ ના કરી શકે બટ હા કદાચ હું કોઈ ચેટ સિસ્ટમ PHP માં બનાવતો હોઉં તો ઇટ વુડ બી અ ગુડ આઈડિયા કે આઈ મૂવ ઇટ ટુ Node.js બીકોઝ Node.js ની અંદર એ ટાઈપનું આખું એક્ઝિક્યુશન થતું હોય છે તમારી એપ્લિકેશનને થોડી ફાસ્ટ બનાવી દે છે રાઈટ સો ઇટ ઇઝ ઓલ સિનારિયો બેઝડ એટલે કોઈ જો Node.js કર્યું ના હોય તો ઇટ ઇઝ નોટ અ પ્રોબ્લેમ એ તમને જ્યારે તમારે એવો કોઈ પ્રોજેક્ટ તમારી લાઈફમાં આવશે ત્યારે તમને એ પણ ડિસિઝન લેવું પડશે એટલે વી શુડ બી ઓપન ટુ બેક એન્ડ ટેકનોલોજીસ નાવડેઝ પહેલા કેવું થતું કે ઓકે હવે જાવા પ્રોગ્રામર્સ જે છે જાવાના પ્રોગ્રામર્સ તો આજીવન સેટ જ છે એનું કઈ વાંધો નથી બટ PHP છે .NET વાળા જે છે એ લોકોને ડિસિઝન અમુક વાર લેવા પડે અને એ લોકોને મૂવ થવું પડતું હોય છે ધેટ્સ વોટ આઈ ઓબ્ઝર્વ કારણ કે બીજી બધી મોટી MNCs ને બધી જે હોય જે જાવાના જ પ્રોજેક્ટ કરતી હોય ફોર એક્ઝામ્પલ TCS છે વિપ્રો છે તો એ લોકો જાવાના બેકએન્ડને કોઈ દિવસ નહીં બદલાવે પોતાની એક્ઝિસ્ટિંગ સિસ્ટમમાં એ ખાલી ફ્રન્ટ એન્ડને બદલાવશે તો જે જાવાનો પ્રોગ્રામર હતો કે જે ફ્રન્ટ એન્ડ પણ JSP માં કેમાં કંઈક કરતો હતો એને હવે ફ્રન્ટ એન્ડ એન્ગ્યુલરમાં કે રિએક્ટમાં કે Vue.js માં કરવું પડે સો જાવા ઇઝ અ વેરી ગુડ લેંગ્વેજ એઝ ફાર એઝ આઈ હેવ સીન અને પાયથોન પણ એ ટાઈપની છે પણ હવે પાયથોન અને Node.js માં થોડો ચોઇસીસ લેવા માંડ્યા છે લોકો રાઈટ .NET ઇઝ ઇટ્સ ઓન થિંગ એટલે .NET ના પ્રોગ્રામર્સ .NET કોર ઉપર મૂવ થાય છે કારણ કે .NET કોર આવી ગયું છે હવે તો એ પણ થાય છે બટ PHP ના પ્રોગ્રામર્સ જનરલી Node.js ઉપર વધારે મૂવ થાય છે રાઈટ અને મૂવ ઇન ધ સેન્સ કે પરમનન્ટલી Node.js ઉપર થાય એવું નથી એ આમથી આમ જતા રહેતા હોય છે બરાબર છે તો ઇટ ઇઝ ગુડ બરાબર છે બધા પોતપોતાની રીતે બરાબર જ કહેવાય કારણ કે જાવાને જાવા કરવું છે તો એ વધારે સ્યુટેબલ થાય એના પોતપોતાના સિનારિયોઝ ઓલરાઈટ સો ડ્યુરિંગ ધીસ ડેઝ વી વુડ ઓલસો ઓબ્વિયસલી Node.js લેંગ્વેજ આપણે શીખવાના છીએ ઓર Node.js ઇઝ નોટ અ લેંગ્વેજ ચલો વોટ ઇઝ Node.js દેટ વી લર્ન બટ મોર દેન દેટ આપણે ઇમ્પ્લિમેન્ટેશન વાઇઝ કેટલું Node.js કઈ કઈ જગ્યાએ ઇમ્પ્લિમેન્ટ કરી શકે એ પણ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ઓલરાઈટ અમુક લોકોને અમુક જગ્યાએ રિલેશનલ ડેટાબેઝિસ જ જોતી હોય તો કદાચ એમાં Node.js તમે યુઝ કરતા હો તો MongoDB તમે નહીં યુઝ કરો ઓલરાઈટ યુ માઇટ ગો ફોર સમ રિલેશનલ ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ્સ ઓનલી તો એ બધા ડિસિઝન્સ આપણે ક્યારે લેવા શું લેવા એને આપણે ઇમ્પ્લિમેન્ટેશન કરવું હોય તો કઈ રીતે કરવું એ બધું આપણે જોશું ઓલરાઈટ સો Node.js અગેન ઇટ્સ અ લેંગ્વેજ બટ આપણે કન્સેપ્ટ્સ ઉપર વધારે ભાર દઈશું અને મેઇનલી JavaScript કન્સેપ્ટ્સ સો વિચ મીન્સ કે મેં તમને કદાચ લાસ્ટ ટાઈમ પણ JavaScript ની રેફરન્સ આપેલી હતી બરાબર છે રેફરન્સ આપેલી હતી લાસ્ટ ટાઈમ જે મોઝિલા વાળી ઓફિશિયલ રેફરન્સ જે છે એ વાંચતા રહ્યું પણ JavaScript કરતા રહ્યું ઓલરાઈટ વી વુડ બી યુઝિંગ ES6 ઓલરાઈટ વી માઇટ બી ગોઈંગ ફોર સમ ES5 ટુ સ્ટાર્ટ વિથ બરાબર છે અને પછી આપણે જે મેઇન પ્રોજેક્ટ જે આપણે કરવાના છે જે પેલું ઇન્સ્ટાગ્રામ બેક એન્ડ બનાવવાના છે એ આપણે ES6 થ્રુ જ કરશું અમુક વસ્તુ હજી સપોર્ટ નહીં થાય Node.js માં બટ વીલ સી Alright. So, let's start with Node.js. And first off, I would like to know from everyone, if you have any idea, that Node.js is what? What is Node.js? What is Node.js? But if you watch it, and people say that they don't know what it is, but if you don't know what it is, then you don't know what it is, then you don't know what it is. Node.js તો ભાઈ જોરદાર
બરાબર છે કરી નાખો Node.js બટ વોટ ઇઝ Node.js કોઈને આઈડિયા એટલે આપણે કઈ સાચો આન્સર નથી જોતો આઈ વોન્ટ ટુ જસ્ટ લર્ન કે તમારા મગજમાં શું છે Node.js એટલે અને ગમે તે કહી શકાય અહીંયા કોઈને કઈ બોલીએ તો દઈ નથી આના પર વી ડોન્ટ હેવ ધેટ સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ સોર્ટ ઓફ ઓકે સોર્ટ ઓફ ઇટ મેક્સ અ સર્વર યસ યસ ડેફિનેટલી ઇટ્સ સો તમારું નામ શું છે મેમ પલક જો મને છે ને બધાના નામ ભૂલાઈ ગયા છે ખાલી વેદ નું નામ ખ્યાલ છે કારણ કે ફેસબુક ઉપર હું આમ જોતો રહું છું એની એક્ટિવિટી બાકી બાકી બધા અને પાર્થ કારણ કે એ મને કારણ કે પાર્થ છે ને એ મારા લાઈફમાં ઘણા બધા બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્થ આવ્યા છે ઓકે એટલે મને પાર્થ નામ કોઈ દિવસ ના ભૂલાય અને બાકી બધા નામ સોરી કારણ કે પાછું શું કહેવાય એલું કંટ્રોલ F5 થઈ ગયું રાઈટ બાકી આ બધાના રોમ માં રીડ ઓનલી મેમરીમાં છપાઈ ગયા છે નામ પાર્શિયલી થોડુંક સાચું છે થોડુંક આપણે જોઈએ કે શું છે બાકી કોઈને કોઈ આઈડિયા એની મને આઈડિયા એટલે એવું કઈ સાચો આન્સર હોય એવું જરૂરી નથી મારે ખાલી જાણવું છે કે તમે શું અત્યાર સુધી સાંભળ્યું છે Node.js okay language sort of I like proper vastu nahi but anyone else saru jo Node.js no definition chhe na it's a very straightforward definition it's not a language first of all I'd like to clarify Node.js is not language apde jare Node.js use karine programming karshu tyare apni language hase javascript all right Node.js facilitates us to run javascript on the server Node.js facilitates us to run javascript apde server upar pan na kahi shakai karan ke evu zaruri nathi ke Node.js ma server j bane Node.js facilitates us to run javascript on your computer jane ke apde java na basic programs run karta hoye athva c language na basic programs run karta hoye apde console upar run karta hoye all right shell files hoy sh files jo tumhe linux based programming karta ho અથવા બેટ ફાઇલ્સ હોય જો તમે વિન્ડોઝ બેઝ પ્રોગ્રામિંગ કરતા એ બધી તમારા કન્સોલ ઉપર રન થતી ફાઇલ્સ છે ઓલરાઈટ PHP ના પ્રોગ્રામ્સ પણ તમે કન્સોલમાં રન કરી શકો જો કે PHP ના પ્રોગ્રામ્સ તમારા હાર્ડવેરને એક્સેસ નથી કરી શકતા ઓલરાઈટ વેલ C++ પ્રોગ્રામ્સ આર એબલ ટુ એક્સેસ ધી હાર્ડવેર તમે હાર્ડવેર રિલેટેડ લો લેવલ ના પ્રોગ્રામ્સ બનાવી શકો C++ જાવા આઈ ડોન્ટ નો ઇફ ઇટ ઇઝ એબલ ટુ એક્સેસ ધી હાર્ડવેર બરાબર છે યસ ઓલરાઈટ સો Node.js ઇઝ સમથિંગ ધેટ વુડ બી એબલ ટુ એક્સેસ ધ હાર્ડવેર એઝ વેલ એટલે તમે ફાઇલ સિસ્ટમ ને એક્સેસ કરી શકો તમે મેમરીને મેનેજ કરી શકો Node.js થ્રુ તમે ઓબ્વિયસલી બીકોઝ વેન યુ ડુ ધેટ યુ કેન ઓલસો મેક અ સર્વર ઓલરાઈટ તો Node.js ઇટ્સ નોટ અ સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ ઇટ ઇઝ એન એન્વાયરમેન્ટ ધેટ ફેસિલિટેટ્સ અસ ટુ રન જાવાસ્ક્રિપ્ટ ઓન એની મશીન વિચ મીન્સ આઈ કેન રન જાવાસ્ક્રિપ્ટ ઓન અ મશીન આઈ કેન યુઝ જાવાસ્ક્રિપ્ટ એઝ અ સર્વર સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ એઝ વેલ અને અત્યાર સુધી જાવાસ્ક્રિપ્ટ તો ક્લાયન્ટ સાઇડ સ્ક્રિપ્ટિંગ લેંગ્વેજ હતી જ સો હવે Node.js આવ્યા પછી માર્કેટમાં જે શું કહેવાય વોટ ડુ વી સે એક ફાયદો જે થયો છે જાવાસ્ક્રિપ્ટ ડેવલપર્સને એ છે કે જાવાસ્ક્રિપ્ટ ડેવલપર્સ કેન ઓલસો ડુ ક્લાયન્ટ સાઇડ પ્રોગ્રામિંગ જાવાસ્ક્રિપ્ટ ડેવલપર્સ કેન ઓલસો ડુ સર્વર સાઇડ પ્રોગ્રામિંગ ઓલરાઈટ એક લેંગ્વેજ અને એટલે આમ ટોટલ પૈસા વસૂલ કરી દે Node.js કોઈ અમદાવાદી જ બનાવી હોવું જોઈએ એવું લાગે બરાબર છે કે જાવાસ્ક્રિપ્ટને તો આપણે કસ કાઢી ના બરાબર છે સો દેટ ઇઝ ધ હોલ બેનિફિટ ઓફ ઇટ હવે એ તો એક વિઝિબલ બેનિફિટ છે કે ભાઈ ઇટ ઇઝ અપેરન્ટ કે Node.js જાવાસ્ક્રિપ્ટ પ્રોગ્રામર સર્વરની અંદર પ્રોગ્રામિંગ કરી શકે બટ એના સિવાય પણ જાવાસ્ક્રિપ્ટની જે ઇવેન્ટ લૂપ સિસ્ટમ છે કદાચ આપણે લાસ્ટ ટાઈમ પણ જોયું હતું સેટ ટાઈમ આઉટ અને પછી આપણે ઇવેન્ટ લૂપ કઈ રીતના ચાલે છે જાવાસ્ક્રિપ્ટની તો એ વસ્તુ સર્વરમાં પણ પોસિબલ થઈ જાય ઓલરાઈટ દેટ ઇઝ ઓલસો પોસિબલ ઓન ધ સર્વર વેન ઇટ્સ પોસિબલ ઓન ધ સર્વર સર્વર મે રન ફાસ્ટર ધેન યુઝ્યુઅલ ઓલરાઈટ તો એ પણ એક વસ્તુ છે કે જે Node.js ફેસિલિટેટ કરે છે એટલે જ મેં કીધું કે જો મારે ચેટ એપ્લિકેશન બનાવી હોય તો હું Node.js પ્રેફર કરીશ રાધર ધેન યુઝિંગ PHP ઓર એની અધર સિંક્રોનસ એપ્લિકેશન વી ડોન્ટ ડુ ધેટ જનરલી ઇન PHP ઓર એની અધર સર્વિસ બરાબર છે બટ હા મારે બીકોઝ Node.js ઇઝ નોટ સિક્યોર હવે Node.js સિક્યોર નથી ઇન ધ સેન્સ કે તમારા હાર્ડવેરને તમે પ્રોગ્રામ કરીને એક્સેસ કરી શકો વિચ મીન્સ સોર્ટ ઓફ હેકેબલ છે એટલે એવું કંઈ બહુ જોરદાર હેકિંગ ના થાય બટ યોર પ્રોગ્રામર કેન એક્સેસ યોર હાર્ડવેર ફ્રી તો હવે એ કેસમાં તમે કોઈ સિક્યોરિટી વાળી સિસ્ટમ એની અંદર ના બનાવો તો સારું લાઈક મારે બેન્કિંગ સિસ્ટમનું API ઇન્ટરફેસ બનાવવું છે તો હું Node.js નહીં પ્રેફર કરું
તો હું કોઈક બીજી રોબસ્ટ લેંગ્વેજ જે પોતાના સેન્ડબોક્સમાં કામ કરતી હોય, જે હાર્ડવેરને ના એક્સેસ કરતી હોય, અથવા કોઈક પરમિશનથી હાર્ડવેરને એક્સેસ કરતી હોય, તો પછી એ વસ્તુ હું એ પર્ટિક્યુલર લેંગ્વેજમાં પ્રેફર કરીશ. ઓલરાઈટ, સો ઇન ધીસ વી વુડ ઓલ લર્ન દેટ ઓનલી કે ભાઈ આપણે એપીઆઈ તો બનાવવાના જ છે અને જનરલી આપણે એપીઆઈ પ્રોગ્રામિંગ જ કરશું NodeJS ની અંદર, બટ વી વુડ ડેફિનેટલી લાઈક ટુ લર્ન હાઉ અ ચેટ એપ્લિકેશન કેન બી મેડ. વી વુડ ડેફિનેટલી લાઈક ટુ લર્ન કે આપણું જે એંગ્યુલરનો પ્રોજેક્ટ છે એ એકચ્યુઅલી એક NodeJS પ્રોજેક્ટ છે, તો એવું મારે બનાવવું હોય ફ્રોમ સ્ક્રેચ કે જેમાં હું એંગ્યુલરના પ્રોગ્રામ્સ રન કરી શકું ફ્રન્ટ એન્ડ, તો હું એ કઈ રીતે કરી શકું વેબ પેકનો યુઝ કરીને, ટાઈપસ્ક્રિપ્ટ કમ્પાઈલરનો યુઝ કરીને, તો આ બધી વસ્તુ આપણે જોવાની છે. NodeJS ઇઝ નોટ ઓનલી યુઝ ફોર એપીઆઈ ડેવલપમેન્ટ, પણ ચેટ સર્વર્સ, વેબ સર્વર્સ, આવી રીતના ડેવલપમેન્ટ સર્વર્સ હોય કે પછી ઇકો સર્વર્સ હોય, રિલે સર્વર્સ હોય, એનીથિંગ એનીથિંગ કેન બી પ્રોગ્રામ્ડ ઇન NodeJS. તમે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પ્રોગ્રામ્સ પણ હવે કરી શકો છો NodeJS ની અંદર. ઓલરાઈટ, એન્ડ લાઇબ્રેરીઝ ને બધું અવેલેબલ છે. ઓલરાઈટ, સો that is the whole aspect of NodeJS. It's not a language, but it's a platform that allows you to program in JavaScript. Okay, clear badane? Yes. Okay, so today I'll be starting by setting up a NodeJS project. NodeJS પ્રોજેક્ટ સેટઅપથી સ્ટાર્ટ કરશું આપણે. આપણને ખ્યાલ છે કે આપણે NodeJS માં પ્રોગ્રામ્સ એટલે કે જાવાસ્ક્રિપ્ટ ફાઇલ્સ રન કરી શકીએ છીએ. આપણે પહેલા જ એંગ્યુલરના સેશનમાં જોયું હતું કે ભાઈ હું નોડ પ્લસ ફાઇલ નેમ ડોટ જેએસ આઈ કેન રન જાવાસ્ક્રિપ્ટ. યસ, સો આઈ એમ નોટ ગોઈંગ ટુ રનિંગ જાવાસ્ક્રિપ્ટ અગેન, બટ આઈ વુડ રાઇટ અવે સ્ટાર્ટ બાય સેટિંગ અપ અ NodeJS પ્રોજેક્ટ. ઓલરાઈટ, અને આજે આપણે જે યુઝ કરવાના છીએ, વી વુડ ગો ફોર ડેફિનેટલી વીડ ગો ફોર અ NodeJS પ્રોજેક્ટ સેટઅપ. Right, and in setting up that project, before setting up that project, we would actually create a server in NodeJS. એટલે હું જરૂરી નથી કે મારે NodeJS project set up કરીને server create કરું, that is not necessary. All right, so we'd create a server. In NodeJS, and then I'd do a NodeJS project setup, and then I would use Express to create a server. Right. પછી હું એક્સપ્રેસ કરીને એક ફ્રેમવર્ક છે NodeJS, જેમ કેમ લારાવેલ PHP નો ફ્રેમવર્ક છે, કોડ ઇગ્નાઇટર ઇઝ અ PHP ફ્રેમવર્ક, હાઇબરનેટ ઇઝ અ જાવા ફ્રેમવર્ક, સ્પ્રિંગ બૂટ ઓર સ્પ્રિંગ ઇઝ અ જાવા ફ્રેમવર્ક, MVC4 ને આ બધા .NET ના ફ્રેમવર્ક, એની જેમ એક્સપ્રેસ ઇઝ અ જાવાસ્ક્રિપ્ટ ફ્રેમવર્ક, બટ એ NodeJS માટે, એટલે સર્વર સાઇડ જાવાસ્ક્રિપ્ટ માટે. ઓલરાઈટ, સો વી બી, અને આપણે સર્વર સાઇડ જાવાસ્ક્રિપ્ટ કરવાની જ છે NodeJS ની અંદર, સો આઈ એમ સ્ટાર્ટિંગ વિથ એક્સપ્રેસ રાઇટ અવે. ઓલરાઈટ, કારણ કે તમે જ્યારે પ્રોગ્રામિંગ કરશો ત્યારે મિનિમમ એક્સપ્રેસ તો તમે ઇન્સ્ટોલ કરશો જ, ઇટ્સ નોટ નેસેસરી, બટ તમે ઇન્સ્ટોલ કરશો, કારણ કે એ જે છે ને આપણે બેર મિનિમમ જે જરૂરિયાત જે છે API બનાવવાની કે એ એક્સપ્રેસ સારી રીતે પૂરી પાડે છે. રાઈટ, સો વી વુડ ગો ફોર એક્સપ્રેસ એઝ વેલ. સો વી વુડ ક્રિએટ અ સર્વર વિથ એક્સપ્રેસ JS ફ્રેમવર્ક. એક્સપ્રેસ JS ને એક્સપ્રેસ જ કહે છે આપણે, એક્સપ્રેસ ફ્રેમવર્ક. રિમેમ્બર, એક્સપ્રેસ ઇઝ અ જાવાસ્ક્રિપ્ટ ફ્રેમવર્ક ફોર ધ સર્વર, એંગ્યુલર ઇઝ અ જાવાસ્ક્રિપ્ટ ફ્રેમવર્ક ફોર ધ ક્લાયન્ટ. બરાબર છે, સો આ એક વસ્તુ ધ્યાનમાં રાખ. આફ્ટર દેટ આર વી ગોઈંગ ફોર આર ફર્સ્ટ પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ. એક મારે એક નોર્મલ વેબસાઇટ જ બનાવવી છે ફર્સ્ટલી, ટુ જસ્ટ ગેટ ધ બેઝિક્સ રાઈટ, કે જેમાં હોમ, અબાઉટ અસ, કોન્ટેક્ટ અસ આવા પેજીસ હોય, અને એ પેજીસ ક્યાંક વેરિયેબલ્સ માંથી આવતા હોય મેબી. ઓલરાઈટ, લેટર વી માઈટ થિંક અબાઉટ યુઝિંગ ડેટાબેઝીસ, બટ વી વુડ બી યુઝિંગ ડેટાબેઝીસ ઇન APIs anyways, બટ આની અંદર પણ તમે પછી ડેટાબેઝ તમે યુઝ કરી શકો. All right, so we would just create a basic website, home, about us, contact us, services, char pages wala website. All right, so this sort of a program would be a basic program that you would be going for in PHP or JSP or anything. સૌથી પહેલા તમે આ જ વસ્તુ કરશો કે ભાઈ એક વેબસાઇટ બનાવો, home, about us, contact us, services, આવી પેજીસ હોય, ડાયનેમિકલી પોપ્યુલેટ થતા હોય, એન્ડ સો ઓન. રાઈટ, સો ક્રિએટ અ બેઝિક વેબસાઇટ. અને આ હું એક જ લેક્ચરમાં એટલા માટે કરું છું કારણ કે આનું કોઈ બહુ બેઝિક્સ ને શીખવા પછી કોઈ ઇમ્પોર્ટન્સ નથી આનું. જાણે કે હું વેબસાઇટ બનાવીશ તો પછી આગળ જતા હું NodeJS માં વેબસાઇટ નહીં બનાવું. તો દેર CMS ઇઝ અવેલેબલ ઇન NodeJS, CMS સારી સારી અવેલેબલ છે NodeJS ની અંદર. ઓકે, વર્ડપ્રેસ ઓલસો, વર્ડપ્રેસ બધાને કદાચ PHP વાળાને ખ્યાલ છે, એ પણ એક roots.io કરીને એક વેબસાઇટ છે જે તમને NodeJS ઉપર વર્ડપ્રેસ રન કરવા ફેસિલિટેટ કરે છે. સો દેર આર સો મેની CMS ઇઝ અવેલેબલ ઇન NodeJS, બટ આપણે જનરલી CMS માં નહીં પ્રોગ્રામિંગ કરીએ. આપણો જે સ્ટ્રક્ચર છે કોર્સનો એવું શું છે કે ભાઈ એંગ્યુલર છે ફ્રન્ટ એન્ડમાં અને NodeJS હશે બેક એન્ડમાં. That might be the possibilities. So I'm going through this really fast so that we can focus on the API development more. All right.
આમાં આપણો ટાર્ગેટ શું હશે કે Node.js બેઝિક્સ આપણે સારી રીતે લર્ન કરીએ. સો વન લેક્ચર્સ ઓર મેક્સિમમ ટુ લેક્ચર્સ એન્ડ ધેન વી વુડ ગો ફોર API ડેવલપમેન્ટ ફોકસ રાઈટ ઓન ધેટ. સો હોમ અબાઉટ અસ કોન્ટેક્ટ અસ એન્ડ સર્વિસીસ રાઈટ. તો આટલી વસ્તુઓ હશે બરાબર છે. સો ધીસ ઇઝ વોટ વી વોન્ટ ટુ ડુ ટુડે. જો કદાચ આ વસ્તુ આજે આખું કમ્પ્લીટ નહીં થાય તો કાલે થશે. ઓલરાઈટ, સો વીલ ફર્સ્ટ ક્રિએટ અ સર્વર ઇન Node.js રાઈટ અવે. ઓલરાઈટ, હવે આ બધું જોવા માટે તમે Node.js ની વેબસાઇટ ખાલી જોજો. વેબસાઇટ શું છે આની કે it would tell you some details on Node.js, like what exactly is Node.js. એના માટે વધારે જો કઈ વાંચવું હોય તો Node.js.org is the website, right? It also says that Node.js is a JavaScript runtime, all right? And more importantly, it is built on Chrome's V8 JavaScript engine, all right? હવે આમાં આપણને હજી એક વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ ખબર પડે છે. V8.dev કરીને આ એક વેબસાઇટ છે જેની અંદર you all know that Chromium, એક જે Ubuntu યુઝ કરતા હશે અથવા Linux યુઝ કરતા હશે, Chromium કરીને એક બ્રાઉઝર છે બરાબર છે. Chromium is basically the open source version of Chrome બરાબર છે. હવે એ ક્રોમિયમ ની અંદર કોઈ પણ બ્રાઉઝર ની અંદર જાવાસ્ક્રિપ્ટ ડિરેક્ટલી બ્રાઉઝર અન્ડરસ્ટેન્ડ નથી કરી શકતું. આપણે અત્યાર સુધી અઝ્યુમ કરીને જ ચાલે છે કે જાવાસ્ક્રિપ્ટ ઇઝ અન્ડરસ્ટુડ બાય ધ બ્રાઉઝર બરાબર છે, બટ એ પોસિબલ નથી સિવાય કે આવું કોઈ કમ્પાઇલર હોય બ્રાઉઝર ની અંદર. V8 ઇઝ વન ઓફ ધ કમ્પાઇલર્સ દેટ ઇઝ રનિંગ ઇન ગૂગલ ક્રોમ ઓર ક્રોમિયમ એઝ વેલ, વિચ ઇઝ ઓપન સોર્સ. તમે એના GitHub ના પેજ ઉપર જોઈ શકો છો. એ શું કરે છે, જાવાસ્ક્રિપ્ટ ને એઝ એન ઇનપુટ લે છે અને એને કમ્પાઇલ કરે છે અને આઉટપુટમાં બાઈનરી કોડ એટલે કમ્પાઇલ કરીને બાઈનરી આપે છે. ઓલરાઈટ, સો ધીસ ઇઝ રનિંગ ઇનસાઇડ ગૂગલ ક્રોમ. તમારા બધાના બ્રાઉઝર્સ ની અંદર આ વસ્તુ હશે ગૂગલ ક્રોમમાં. ફાયરફોક્સમાં ફાયરફોક્સ નું પોતાનું કમ્પાઇલર છે, સફારીમાં સફારી નું પોતાનું કમ્પાઇલર હોય, એન્ડ આઈમાં આઈ નું કમ્પાઇલર હોય. એટલા માટે જાવાસ્ક્રિપ્ટ તમને ખ્યાલ હોય તો પહેલાના જમાનામાં એવું ઘણું થતું કે ભાઈ એક બ્રાઉઝરમાં ચાલે તો બીજા બ્રાઉઝરમાં ના ચાલે, કારણ કે બધાના કમ્પાઇલર્સ અપડેટેડ ના હોય. ઓલરાઈટ, નાવ ડેઝ ઓલ મોડર્ન બ્રાઉઝર સપોર્ટ મોસ્ટ ઓફ જાવાસ્ક્રિપ્ટ. ઇવન એજ કદાચ આવી ગયું છે તો એજમાં પણ સારું એવું સપોર્ટ થાય છે. ઓલરાઈટ, સો કમ્પાઇલર્સ આર ડિફરન્ટ અને એ લોકો પોતપોતાના કમ્પાઇલર્સ ને અપગ્રેડ કરે છે. સેના માટે અપગ્રેડ કરે છે, આ એકમા સ્ક્રિપ્ટ ના સ્ટાન્ડર્ડ ને ધ્યાનમાં રાખીને. એકમા સ્ક્રિપ્ટ એક વર્ઝન બહાર પાડે, અત્યારે લેટેસ્ટ વર્ઝન છે ES 2020. એકમા સ્ક્રિપ્ટ 2020 કરીને એક લેટેસ્ટ વર્ઝન છે. તો હવે શું કરશે, બધા બ્રાઉઝર્સ પોતપોતાના કમ્પાઇલર્સ છે એને અપગ્રેડ કરવા માટે, એ લેંગ્વેજ ને સપોર્ટ કરવા માટે. અત્યાર સુધી બધા બ્રાઉઝર્સ એકમા સ્ક્રિપ્ટ 6 ES 6 જે આપણે ટાઈપસ્ક્રિપ્ટ જેવું જે છે એને સપોર્ટ કરે છે. અમુક અમુક વસ્તુ નથી થતી, બટ યુ હેવ ટુ નો કે ભાઈ બધા બ્રાઉઝર્સમાં આવા કમ્પાઇલર્સ હોય છે અને અત્યાર સુધી આપણા મગજમાં એ વસ્તુ નથી. અને એનું રીઝન પણ એવું છે કે ભાઈ આપણે જાવાસ્ક્રિપ્ટ લખીએ તો એ તરત એક્ઝિક્યુટ જ થઈ જાય, એટલે એને કોઈ ડિલે કે એવું કંઈ નથી થતું. યુ કેન ઇમેજિન હાઉ ફાસ્ટ ધીઝ કમ્પાઇલર્સ આર. તમારો પેજ લોડ થાય તરત જાવાસ્ક્રિપ્ટ તમારી કમ્પાઇલ થઈ જાય અને એક્ઝિક્યુટ થઈ જાય છે. તો યુ કેન ઇમેજિન ધ સ્પીડ ઇન વિચ ધીઝ કમ્પાઇલર્સ વર્ક. તો આ કમ્પાઇલર ઓપન સોર્સ છે. તો જે Node.js નો ક્રિએટર છે રાયન ડેલ કરીને, આણે વિચાર્યું કે ભાઈ આના સ્પીચીસ બધી બહુ સાંભળવા જેવી છે, બટ આપણે એ વિચાર્યું કે વાય ડોન્ટ વી ટેક ધીસ કમ્પાઇલર એન્ડ યુઝ ઇટ ઇન આર મશીન ઇટસેલ્ફ, ઓન ધ સર્વર ઇટસેલ્ફ. તો એણે V8 કમ્પાઇલર લીધું ક્રોમ નું, ઇટ વોઝ ઓપન સોર્સ. પછી એક libuv કરીને એક લાઇબ્રેરી છે કે જે તમારા હાર્ડવેરને ઇન્ટરેક્ટ કરવા માટે મદદ કરે. સો બેઝિકલી Node.js ઇઝ અ કોમ્બિનેશન, ઇફ વી ટોક અબાઉટ Node.js, ઇઝ અ કોમ્બિનેશન ઓફ V8 ધ કમ્પાઇલર એન્ડ બીજી બધી કોઈ ડિવાઇસીસ છે, વેબ કેમ્સ છે, આ બધું જે કઈ હાર્ડવેર હોય એની સાથે ઇન્ટરેક્શન તમને પોસિબલ બનાવે. ઓલરાઈટ, સો ઓલ વી હેવ ટુ યુઝ જાવાસ્ક્રિપ્ટ. જાવાસ્ક્રિપ્ટ વુડ બી ટેકન બાય Node.js, વિચ ઇઝ બેઝિકલી V8 પ્લસ libuv, એન્ડ કેન ઇન્ટરેક્ટ વિથ યોર હાર્ડવેર. આપણો કોડ એક્ઝિક્યુટ થઈ જાય છે ફ્રન્ટ એન્ડ માં બ્રાઉઝર્સ, એટલું સ્પીડ માં થાય છે. હા, એકમા સ્ક્રિપ્ટ ઇઝ અ સ્પેસિફિકેશન જે આ બધા કમ્પાઇલર્સ ફોલો કરે છે. એકમા સ્ક્રિપ્ટ એટલે પ્રોગ્રામર્સ ની લાઈફ ઇઝી બનાવવા માટે એકમા સ્ક્રિપ્ટ સ્ટાન્ડર્ડ સેટ થયા છે. બાકી કોઈ પણ કમ્પાઇલર કોઈ પણ
લેંગ્વેજ બનાવી શકે ને પોતપોતાને, એટલે કમ્પાઈલર્સ જ પોતે સેટ કરી શકે ભાઈ આપણે વેરિયેબલ ભાઈ વાર થી નહીં પણ ઇન્ટ થી ડિક્લેર કરો. બટ ECMAScript ઇઝ અ સ્ટાન્ડર્ડ, લાઈક SQL ઇઝ અ સ્ટાન્ડર્ડ, ECMAScript ઇઝ અ સ્ટાન્ડર્ડ જે બધા કમ્પાઈલર્સ ફોલો કરે છે. ઓલરાઈટ, જેથી કરીને ડેવલપર્સ ની લાઈફ ઇઝી બને. હવે બધું હા, બધા બધા બ્રાઉઝર્સમાં એક સ્ક્રિપ્ટ રન થાય, અને કદાચ જો કોઈ બ્રાઉઝર એવું ફોલો ના કરે તો પછી એ બ્રાઉઝર નો જ પ્રોબ્લેમ થઈ જાય ને, એટલે પછી કોઈ લોકો એ બ્રાઉઝર યુઝ ના કરે. એટલે ઓલ ધ બ્રાઉઝર્સ હેવ ટુ ફોલો ધેટ પર્ટિક્યુલર સ્ટાન્ડર્ડ. ઓલરાઈટ, સો ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. અને ઓલસો Node.js જ્યારે તમે ઇન્સ્ટોલ કરો છો ત્યારે તમારી પાસે ઘણી ખરી લાઇબ્રેરીઝ આવી જ જાય છે, વિચ ઇઝ ધ પાર્ટ ઓફ Node.js. ઓલરાઈટ, સો દેર આર ધીસ બિલ્ટ ઇન લાઇબ્રેરીઝ. Or modules, we can say. And modules can be said. Right? And then there are third-party modules. Je apne download karine install karva pade. Aaj je apne use karvana chhe e chhe Express. All right? Third-party module. Basically, it's a Node.js framework. Jare use karchu tyare in website upar jachu. Different libraries ma aaj je apne use karvana chhe એક્સપ્રેસ કે કઈ પણ જોઈતું નથી. ઓકે, સો નાઉ બીકોઝ Node.js itself is not a server, I would have to create my server. એટલે મારે કોડ કરવો પડશે સર્વર. ઓલરાઈટ, આઈડ હેવ ટુ કોડ માય સર્વર. અને કોડિંગ ઓફ ધ સર્વર ઇઝ નોટ અ બિગ ડીલ, બહુ જ બે કે ચાર લાઇન્સ નો જ કોડ છે કે જે તમે ઇઝીલી ગ્રાસ્પ કરી શકશો. ઓલરાઈટ, બટ એઝ ઓપોઝ ટુ ઓલ ધી અધર સિસ્ટમ્સ કે જેમાં સર્વર્સ ઓલરેડી અવેલેબલ છે, કમ્પાઇલ્ડ સર્વર્સ અવેલેબલ છે, લાઈક અપાચી ટોમકેટ, અપાચી વેબ સર્વર, IIS, ઓલ આર કમ્પાઇલ્ડ વન્સ, એ કમ્પાઇલ્ડ છે, બનાવી લીધેલા છે બધા. બટ આપણે અહીંયા કોડ કરવો પડશે આપણો સર્વર. ઓલરાઈટ, સો ઇફ આઈ વોન્ટ ટુ ક્રિએટ અ સર્વર આઈ કેન જસ્ટ ગો ફોર, લેટ મી ક્રિએટ અ ફોલ્ડર હિયર લાઈક ફર્સ્ટ સર્વર. And I'd be creating a very basic server right now, in which I'd be going for creation of a file, and I'll call it server.js, server file chat lamat. All right, server.js. And in this, I'd be going for importing HTTP, the module to create a server. And then I would be actually creating a server. I create server karine ek function chhe, HTTP ni andar. જે તમે યુઝ કરશો ટુ ક્રિએટ અ સર્વર. સો ઇમ્પોર્ટ કરવા માટેની સિન્ટેક્સ શું છે? ઇમ્પોર્ટ, રાઈટ, ઇમ્પોર્ટ એન્ડ ધેન વોટએવર. સો ઇમ્પોર્ટ જનરલી આવી રીતે કરી શકાય, HTTP ફ્રોમ HTTP નોટ કોઝ એની પ્રોબ્લેમ્સ. અને વિઝ્યુઅલ સ્ટુડિયો કોડ જે એડિટર છે એ તમને એરર નથી આપતો, બીકોઝ ઇટ ઇઝ અ વેલિડ સિન્ટેક્સ. આપણે એન્ગ્યુલર ની અંદર આવી સિન્ટેક્સિસ યુઝ કરેલી છે. ઓલરાઈટ, ધ થિંગ ઇઝ કે ઇફ આઈ એક્ઝિક્યુટ ધીસ, if I open this in my command prompt and if I run it, mane problem karche. Right, the thing is import kai language specification kya version nu che, ES6 nu koi version che, ECMAScript nu koi version che, ES6, right? The answer is ES6. Is ES6, it is still not supported by V8 the engine. બરાબર છે, આ એક સ્પેસિફિક સિન્ટેક્સ છે ES6 ની, એ V8 સપોર્ટ નથી કરતું. ઓલરાઈટ, સો V8 સપોર્ટ ના કરે તો ઓબ્વિયસલી Node.js ના ઇન્ટરપ્રેટ કરી શકે, એટલે એ પ્રોબ્લેમ કરે છે. કદાચ આગળ જતા સપોર્ટ થશે પણ ખરું, આઈ ડોન્ટ થિંક થશે, કારણ કે એના અંદરના થોડાક સ્પેસિફિકેશન છે એવા કે ભાઈ ઇમ્પોર્ટ નહીં સપોર્ટ કરી શકે. બટ ઇન ધીસ કેસ વી વુડ હેવ ટુ યુઝ ધ ES5 વર્ઝન ઓફ ઇમ્પોર્ટ સ્ટેટમેન્ટ. ઓલરાઈટ, આ કેસમાં મારે ઇમ્પોર્ટ કરવું હોય આવી રીતે જ, તો મારે ES5 ની સિન્ટેક્સ યુઝ કરવી પડે. ઓલરાઈટ, so ES5 syntax is really simple. Import karta thodi am vichitra che, but it is something like this: var http is equal to require http. All right, this is ES5 import syntax, require statement the import as well. Kada tame koi Node.js code review kare ho to ema avi rina require bolu generally lakhelu hase. All right, so this is ES5. Na hu variable lakhu chu, એક્ચ્યુઅલી મારે કોન્સ્ટ લખવું જોઈએ, બીકોઝ HTTP ને મારે ચેન્જ નથી કરવું. બટ ધીસ ટાઈમ અરાઉન્ડ આ એક પ્રોજેક્ટ અથવા આ એક સિમ્પલ એક્ઝામ્પલ માટે હું પ્યોર ES6 જ યુઝ કરીશ.
pure ES5 was used karish, ES6 na use kar. Barabar chhe? Then for the actual project, we'd use ES6. All right. So, our case ma variable HTTP is equal to require HTTP. That would require your module. HTTP because it is a built-in module. Mara na kahi thi download nahi karo pad. Node.js ma available chhe. All right. So now, once that is done, I can create a server. Like our server is equal to HTTP dot create server. To create a server form. Barabar chhe? Like server create pages. Our server ne mare listen karav rahu chhe specific koi port number upar. All right, I want this server to be listening to a specific port. So for that, I'd go for server dot listen, and I can specify the port number like 3000, and that's it. Atlu karvadi, the server would be created, and it will be listening port 3000. By default, the host name is localhost. Le tamare localhost colon 3000 the access pan thai shakshe sir. All right, is that clear? So now, have jo ek to biji ek vastu ane for ek thodi var mate apne comment out kare gaye. If I do a console log here, right? No, I'm a semicolons nothing use karta, but it's your choice. Tamare use karu hai to karai semicolon, na karu hai to na karu. It's not compulsory now in JavaScript. So now, if I do a console log hello, and if I run this server, see what happens. All right, if I run this, hello world print thase, program exit thase, and apne command prompt. This means that the program has executed and it has exited out of the control. Like program pati gaya. All right, but if I do this, where I require HTTP, I go for a create server method, and then I listen from that server to port number 3000. आज यार हम करेश तेरे प्रोग्राम एग्जिट नहीं था राइट योर सर्वर हियर इज रनिंग एंड इट्स कंटीन्यूअसली लिसनिंग टू पोर्ट नंबर 3000 बराबर है इट इज लिसनिंग टू पोर्ट नंबर 3000 हवे व्हाट आई कैन आल्सो डू इज आई कैन ओपन अप अ ब्राउजर एंड आई कैन गो फॉर localhost 3000. Expect to karish hai yahan par. What are we expecting? Okay, default page aao jo ye server no right. Some response at least. I'll hit enter. Shu thai cha? Request jai cha. Response nahi aavto. All right. Now, if it would have been a server like Apache ki koi pan, to eno default page aapi detu. Kaan ke Apache server bani ne padyu chhe amna. આપણે અત્યારે ક્રિએટ કરીએ છીએ સર્વર સો ઇટ ઇઝ આર રિસ્પોન્સિબિલિટી બીકોઝ વી આર ધ પ્રોગ્રામર તો આપણે આપણી રિસ્પોન્સિબિલિટી છે કે આપણે રિસ્પોન્સ જનરેટ કરીને કોડ કરીએ સર્વર ઓલરાઇટ આર સર્વર શુડ રિસ્પોન્ડ આપણું સર્વર અત્યારે કઈ રિસ્પોન્સ નથી આપતું ધેટ્સ વાય ઇટ ઇઝ લોડિંગ નાઉ ઇફ આઈ સ્ટોપ ધ સર્વર કંટ્રોલ સી યુડ સી કે થોડી વારમાં બંધ થઈ જશે તો વિચ મીન્સ કે સર્વર ચાલુ જ હતું ખાલી એ રિસ્પોન્સ નહોતું આપતું ઓલરાઇટ ઇઝ ધેટ ક્લિયર ઓકે સો ઇન ઓર્ડર ટુ જનરેટ અ રિસ્પોન્સ would make the use of something called a middleware function node.js હવે તમે જ્યારે node.js ની અંદર પ્રોગ્રામિંગ કરશો તો આ ટર્મ middleware or a middleware function would be something that you'd be using a lot બરાબર છે બધી જ જગ્યાએ middleware function આવશે all right so we would be going for a middleware function like હું અહીંયા લખી પણ નાખું કે middleware middleware na base upar ja ko node.js no programming thai chhe would realize that but apne middleware ne koi ne define karu hoy middleware shu chhe shu define kari shake what is a middleware naam upar thi kai to idea avto hoche patani vachche ni connecting exactly client and server ni vachche kai right basically something in the middle of request from the client and response from the server એટલે actually middleware is response generate karshe but it would be intercepting the request from the client and doing something out of it all right middleware naam thi khabar pade ke middle man kaam kare chhe to request aave ene middle man roki le ane pachi ene response kyan thi tyan thi aapi de all right that is what a middleware is ane middleware basically it intercepts the request from client and processes it
પ્રોસેસ જે છે પ્રોસેસ શું છે કે ભાઈ એક પ્રોસેસ તો એવી હમણાં આપણે કરશું કે ભાઈ રિસ્પોન્સ આપી દે ક્લાયન્ટને સેકન્ડ પ્રોસેસ અનધર પ્રોસેસ માઇટ બી ઇટ કેન ઓથેન્ટિકેટ ધ ક્લાયન્ટ કે ભાઈ ક્લાયન્ટમાંથી રિક્વેસ્ટ આવે છે તો હું એને વેલિડ છે કે નહીં રિક્વેસ્ટ વેલિડ હોય તો આગળ જવા દો ના હોય તો પછી પાછું એને રજા આપી ઘરે મોકલી બરાબર છે સો એ વસ્તુ ઇટ્સ લાઈક અ સિક્યોરિટી ગાર્ડ બરાબર છે ઘણા ભારતના સિક્યોરિટી ગાર્ડ હોય ઘણા વિદેશના સિક્યોરિટી ગાર્ડ છે બરાબર છે સો દેટ ઇઝ બેઝિકલી વોટ અ મિડલવેર ઇઝ અને એનું જે NodeJS ની અંદર મિડલવેર ની જે સ્ટ્રક્ચર હોય NodeJS સ્પેસિફિક જે મિડલવેર હોય એ આવી રીતે હોય છે ફંક્શન અને એ ફંક્શન ની અંદર રિક્વેસ્ટ રિસ્પોન્સ નેક્સ્ટ અનોનિમસ ફંક્શન હોય એમાં રિક્વેસ્ટ હોય રિસ્પોન્સ હોય નેક્સ્ટ હોય નેક્સ્ટ ઇઝ ઓપ્શનલ આપણે રિક્વેસ્ટ અને રિસ્પોન્સ થી સ્ટાર્ટ કરશું પછી નેક્સ્ટ જયારે કામ લાગે ત્યારે આપણે નેક્સ્ટ ને પણ કામ લગાવશું ઓલરાઈટ તો આ એક ડેફિનેશન હોય છે મિડલવેર ઇટ ધીઝ આર અનોનિમસ ફંક્શન્સ વિથ ધીસ સિગ્નેચર ઓલરાઈટ સો આવા મિડલવેર આપણે અહીંયા રાખી શકીએ એક્ઝામ્પલ અહીંયા ક્રિએટ સર્વર છે એમાં હું એક મિડલવેર પાસ કરી શકું ફંક્શન રિક્વેસ્ટ રિસ્પોન્સ ઓલરાઈટ ઇફ આઈ ડુ અ કન્સોલ લોગ ઓકે ઇફ આઈ ડુ ધીસ બરાબર છે તો થશે શું કે જ્યારે હું સર્વર ને સ્ટાર્ટ કરીશ અને ઇફ આઈ રિક્વેસ્ટ આઈ એમ રિક્વેસ્ટિંગ એ પેલા મિડલવેર માં જશે મિડલવેર શું કરે છે કન્સોલ લોગ કરે છે તો અહીંયા કન્સોલ લોગ થશે જેટલી વાર સર્વર ને રિક્વેસ્ટ જશે એક્ઝામ્પલ હું હજી એક લોકલ હોસ્ટ 3000 કરું છું અનધર રિક્વેસ્ટ ટુ ધ સર્વર રાઈટ તો કદાચ એ નહીં જાય હા એટલે સર્વર તમારું એક્ચ્યુઅલી અત્યારે ઇટ ઇઝ બિઝી અટેન્ડિંગ ધી અધર રિક્વેસ્ટ એટલે પેલી રિક્વેસ્ટ નહીં થાય એન્ટરટેઇન રાઈટ બટ વોટ વી હેવ ટુ ડુ ઇઝ વી હેવ ટુ રિસ્પોન્ડ વિથ સમથિંગ હું એક રિસ્પોન્સ આપી દઉં તો સર્વર ફ્રી અપ થઈ જાય અને પછી બીજી રિક્વેસ્ટ લેવા માટે રેડી રહે ઓલરાઈટ હા એટલે લેશે ખરું બટ એ છે ને ઇવેન્ટ લૂપમાં ઇવેન્ટ લૂપ પ્રમાણે જ ચાલશે આખું કારણ કે એ બધી ક્યુ ની અંદર કારણ કે સિંગલ થ્રેડેડ મિકેનિઝમ છે એટલે જાવાસ્ક્રિપ્ટ ઇઝ સિંગલ થ્રેડેડ એટલે શું એક સાથે મલ્ટીપલ રિક્વેસ્ટ તો લઈ શકશે પણ એ રિક્વેસ્ટ બધી ક્યુ માં રહેશે જ્યાં સુધી એક રિક્વેસ્ટ નથી પ્રોસેસ થતી ત્યાં સુધી એ ક્યુ માં રહેશે સો ઇવેન્ટ લૂપ હજી આ કેસમાં પણ સેમ છે જાવાસ્ક્રિપ્ટ નો જે બેઝિક કન્સેપ્ટ છે સો નાવ ઇફ આઈ રિસ્પોન્ડ લાઈક response dot end is a function right as such લઈ શકે અને પ્રોસેસ પણ કરી શકે શું કામ કારણ કે જાવા ઇનહેરન્ટલી મલ્ટી થ્રેડેડ છે બરાબર છે this javascript is single threaded all right તો response dot end is a function that you would be using to generally send a response થઈ જાય વાંધો નહીં કારણ કે આ વસ્તુ કેવી છે કે મેં કીધું એમ કે ઇવેન્ટ લૂપ છે એઝ લોંગ એઝ યોર સર્વર રિસ્પોન્ડ વાંધો નહીં આવે તો પછી પ્રોબ્લેમ થઈ જાય એટલે જો તમે અલગ અલગ રાઉટ્સ ચૂઝ કરતા હો તો પછી પ્રોબ્લેમ ના થાય બટ સેમ રાઉટ ઉપર એક કંઈક સર્વર સ્ટક થઈ ગયું ને એરર આવી ગઈ સર્વરમાં તો પછી આખું સર્વર ડાઉન થઈ જાય એટલે લોકો પછી ક્લસ્ટર્સ બનાવે NodeJS તો શું થાય કે થોડું ગ્રેસફુલી ડાઉન થાય એટલે એક સર્વર ડાઉન થાય તો એની જગ્યાએ બીજું સર્વર ચાલુ થઈ તો લોકો એવી રીતના ક્લસ્ટરની પણ API છે NodeJS ની અંદર કે જે તમને એક્ચ્યુઅલમાં મલ્ટી થ્રેડિંગ એનેબલ કરી આપે છે એટલે તમારે જાણે કે ચાર કોર હોય CPUના તો એ ચારે ચાર કોર પર એક એક NodeJS ની પ્રોસેસ ઓલવેઝ રન થતી હોય જેથી કરી એક પ્રોસેસ જો ડાઉન થાય તો બીજી પ્રોસેસ એની જગ્યા લઈ લે તો એ રીતે પોસિબલ થઈ શકે છે વધારે યુઝ થાય હા એટલે એસિંક્રોનસ પ્રોગ્રામિંગ મીન્સ વોટ કે તમે રિક્વેસ્ટ લ્યો અને પછી સ્ટાર્ટ એક્ઝિક્યુટિંગ ધી અધર થિંગ્સ બટ હવે આ કેસમાં શું છે કે રિક્વેસ્ટ ને તમારે પ્રોસેસ તો કરવી પડે તો અહીંયા મેં કઈ પ્રોસેસ લખી નથી એટલે એ પ્રોસેસ જ કરે છે એ રિક્વેસ્ટ ને એટલે પ્રોસેસ હું જયારે લખીશ ત્યારે એ રિક્વેસ્ટ લઈને આગળ પ્રોસેસ કરવા મળશે એનું બટ અહીંયા કોઈ પ્રોસેસ જ નથી લખી વિચ ઇઝ સમથિંગ દેટ આઈ વુડ બી રાઇટિંગ નાઉ હે સરજી સિંગલ થ્રેડેડ છે એક્ઝેક્ટલી સો Now, response.end is a function that would help you to end your response with something. એટલે તમારે જે કંઈ સેન્ડ કરવું હોય response.end ફંક્શન ની અંદર થશે આનો response.end ની પહેલા પણ થોડા ઘણા આવશે મેથડ્સ યુઝ કરવાના એ આપણે જોશું શું છે બટ એઝ ઓફ નાઉ કેન જસ્ટ રિસ્પોન્ડ વિથ હેલો વર્લ્ડ રાઈટ ફોર એક્ઝામ્પલ એટલે શું હવે આપણે શું એક્સપેક્ટ કરીએ જો સર્વર આપણને રિક્વેસ્ટ કરે તો પછી હેલો વર્લ્ડ જેવો કોઈ રિસ્પોન્સ આવી શકે સો ઇફ આઈ નાઉ ફોર એક્ઝામ્પલ ઇફ આઈ
એક એક સ્ટોપ થયું એટલે પેલું એન્ડ થયું. એનીવેઝ આઈ સ્ટોપ ઇટ, મારે મેં કંઈક મોડિફિકેશન કર્યું છે એટલે મારે ફરીથી રીસ્ટાર્ટ કરવું પડશે. Right, there is a utility called NodeJS that we use karshu, which automatic restart karse server. As of now, just do this. Now, if I request, so I am in a hello world mode. All right, ne? I have to inside server middleware watch. I have been here. I have no reason for that question. Okay, second request. ગેટ રિક્વેસ્ટ અવેલેબલ છે, પોસ્ટ રિક્વેસ્ટ છે સર્વરમાં એટલે ક્રોસ ઓરિજિન રિક્વેસ્ટ માટે, તો પહેલી રિક્વેસ્ટ હંમેશા ઓપ્શન ચેક કરવા માટે હોય અને બીજી રિક્વેસ્ટ એકચ્યુઅલમાં આપણને રિસ્પોન્સ આપતી હોય છે. એટલે એ રીતે આખું સર્વરનું મિકેનિઝમ ચાલતું હોય છે. આપણા માટે ઘણું બધું એબસ્ટ્રેક્ટ થઈ જાય છે જ્યારે આપણે એક્ચ્યુઅલ સર્વર્સ યુઝ કરતા હોઈએ છીએ, બટ એક્ચ્યુઅલમાં આ લોકો છે. હા, બટ એ છે ને, પહેલા ચેક કરે કે સર્વરની અંદર, એટલે જનરલી તમે કોઈ પણ રિક્વેસ્ટ કરો ને એચટીટીપી, હા એક્ઝેક્ટલી, એટલે હેલો પેકેટ શું કરે કે ભાઈ એક્નોલેજમેન્ટ રિસીવ કરે કે આની અંદર કઈ કઈ રિક્વેસ્ટ અવેલેબલ છે અથવા તો સર્વરની ઉપર હું કઈ કઈ રિક્વેસ્ટ કરી શકે છે, સેન્ડ કરશે. બટ એ હેલો પેકેટ નહીં પણ તમે ઓપ્શન્સ હેડર વાળું જો એચટીટીપી માં તમે જોવો ને તો તમને આઈડિયા આવે કે હું ચેક કરું છું પહેલા કે સર્વર ની અંદર ઓપ્શન્સ કયા કયા અવેલેબલ છે મારા માટે. ઓપ્શન્સ ઇન ધ સેન્સ કે ગેટ પુટ, હા રિક્વેસ્ટ હેડર ની અંદર પહેલી રિક્વેસ્ટ છે ને એ ઓપ્શન્સ હેડર વાળી જાય અને બીજી રિક્વેસ્ટ છે એ એક્ચ્યુઅલ રિક્વેસ્ટ હોય. એવી રીતે ઇટ ઇઝ અ સિક્યુરિટી મિકેનિઝમ કે તમારું સર્વર જે છે એ અનવોન્ટેડ રિક્વેસ્ટ ને એન્ટરટેન ના કરે. એટલે ફોર એક્ઝામ્પલ, મારા સર્વરમાં મારે ગેટ રિક્વેસ્ટ જ અલાવ કરવી છે, પોસ્ટ રિક્વેસ્ટ કે પેચ કે ડિલીટ અલાવ જ નથી કરતી. તો પહેલી રિક્વેસ્ટ જે છે એ જોવે કે ભાઈ પોસ્ટ રિક્વેસ્ટ હોય તો એ છે અલાઉડ સર્વરમાં, તો પછી બીજી રિક્વેસ્ટ નહીં જાય પોસ્ટ ની રિક્વેસ્ટ. બટ જો પોસ્ટ ની રિક્વેસ્ટ હોય જ જાય ડાયરેક્ટ તો પછી પ્રોબ્લેમ થાય. સો દેટ ઇઝ ધ હોલ થિંગ. એટલા માટે આ બે વાર ઇનસાઇડ મિડલવેર પેલું આવે છે. જ્યારે આપણે એક્સપ્રેસ યુઝ કરશું ત્યારે આ વસ્તુ એબસ્ટ્રેક્ટ થઈ જશે, એટલે ત્યારે બે રિક્વેસ્ટ આપણને દેખાશે નહીં. અત્યારે આપણું બેર મિનિમમ, બેર બોન્સ એક સર્વર જ છે, એટલા માટે આપણને આ વસ્તુ દેખાય છે અત્યારે. ઓલરાઈટ, અને બાકી બધા સર્વરમાં પણ એવું જ હોય છે, આપણને એકચ્યુઅલમાં નથી રિયલાઇઝ થતું આપણને કે આવી રીતના ઓપ્શન્સ વાળો એક હેડર જાય છે. ઓલરાઈટ, સો ધીસ બીંગ ડન આપણે રિસ્પોન્સ એન્ડ કર્યો હેલો વર્લ્ડ. નો વોટ ઇઝ ધ ટાઈપ ઓફ ધીસ પર્ટિક્યુલર રિસ્પોન્સ? આ રિસ્પોન્સની ટાઈપ શું છે? સ્ટ્રીંગ, રાઈટ? ઇટ્સ અ ટેક્સ્ટ. એટલે મારે જો કન્ટેન્ટ ટાઈપ સેટ કરવી હોય, બીકોઝ આઈ એમ ધ વન હુ ઇઝ ક્રિએટિંગ અ સર્વર, હું કન્ટેન્ટ ટાઈપ સેટ કરી શકું. આઈ કેન ગો ફોર રિસ્પોન્સ ડોટ સેટ હેડર કન્ટેન્ટ ટાઈપ. સ્ટ્રીંગ ની શું હોય છે માઇન્ડ ટાઈપ? ટેક્સ્ટ સ્લેશ, અને ટેક્સ્ટ સ્લેશ, ટેક્સ્ટ સ્લેશ શું હોય છે? પ્લેન, પ્લેન, સ્લેશ પ્લેન. સ્ટ્રીંગ ની કન્ટેન્ટ ટાઈપ આ હોય છે. તો હવે મારો રિસ્પોન્સ શું કરે છે? એક હેડર સેન્ડ કરે છે પહેલા તો, કે હવે જે આવશે એ સ્ટ્રીંગ જ આવશે અને હેડર ની સાથે આપણે આ વસ્તુ સેન્ડ કરીએ. તમારે સ્ટેટસ સેન્ડ કરવો હોય તો તમે સ્ટેટસ પણ કરી શકો, સેન્ડ રિસ્પોન્સ ડોટ સ્ટેટસ કોડ ઇઝ ઇક્વલ ટુ 100. એ તમારે સ્ટેટસ, તમારો જ સર્વર છે, તમારે જે સ્ટેટસ કોડ સેન્ડ કરવો હોય તમે સેન્ડ કરી શકો. સો હું જયારે રિક્વેસ્ટ કરીશ ત્યારે કન્ટેન્ટ ટાઈપ હશે ટેક્સ્ટ સ્લેશ પ્લેન અને સ્ટેટસ કોડ હશે 200 અને મને મારો રિસ્પોન્સ એન્ડ સેનાથી થાય છે હેલો વર્લ્ડ, વિચ મીન્સ ધેટ ઇઝ માય કન્ટેન્ટ. ઓલરાઈટ, સો ધેટ ઇઝ હાઉ અ સર્વર ઇઝ મેડ જનરલી. ઓલરાઈટ, સો નાઉ ઇફ આઈ રીસ્ટાર્ટ, ઓકે ઇફ આઈ રિફ્રેશ, આ બધું ચાલશે જેમ ચાલે છે એમ જ, ડિસ્પ્લે હેલો વર્લ્ડ એન્ડ ઓલ. બટ અત્યારે આપણું સર્વર થોડું બેટર છે because it gives us all those headers and all those things. Away automatically pan Node.js can make it out, but apne atyare explicitly specify karu ke bhai status 200 okay ane header je che content type text plain everything. Have ma end ma avi rite click karu each one slash each one, to atyare mane shu dekhavu joye,
as a string. Agreed? Can't get content type શું છે આપણો response ની text plain. So I would have to restart my server. ના એક્ચ્યુઅલી સર્વર ચાલુ થાય ને ત્યારે આપણે એને મેસેજ પણ આપી શકીએ એઝ અ કોલ બેક ફંક્શન. ઓલરાઈટ, સર્વર લિસનિંગ ઓન 437 એટલે આપણે જ્યારે ફંક્શન આપણું સર્વર લિસન સક્સેસફુલી કરશે ત્યારે આવું કંઈક મેસેજ આવશે સર્વર લિસનિંગ ઓન 437. નાઉ ઇફ આઈ રિફ્રેશ ઓબ્વિયસલી આઈ ગેટ સ્ટ્રિંગ h1/81 હેલો વર્લ્ડ, બરાબર છે, સ્ટ્રિંગ તરીકે જ મળે છે આપણને. આને મારે HTML કરવું હોય તો મારે અહીંયા કન્ટેન્ટ ટાઈપ ચેન્જ કરવી પડે. તો મારે હું એક્સપ્લિસિટલી સ્પેસિફાઈ કરતો હોઉં તો બાકી NodeJS કેન ઓટોમેટિકલી ઓલસો ઓલરાઈટ text/html. સો વેન આઈ ડુ દેટ આઈડ હેવ ટુ રીસ્ટાર્ટ માય સર્વર. આજ એકાદ દિવસ આપણે સર્વર રીસ્ટાર્ટ જ પછી આપણે નોડ વન યુટિલાઇઝ કરશું, રાઈટ? એટલે કે આપણને વેલ્યુ થાય છે નોડ વન, બાકી તો પછી ફોર ગ્રાન્ટેડ જ લઈ રહ્યા. Right, so now you see that this is hello world. Okay, clear? Okay, so this is our basic server that is running on port 3000. ની અંદર હું પાથ રિક્વેસ્ટ ના રિક્વેસ્ટ નો પાથ શું છે એ જોઈ અને હું એની રાઉટ્સ પણ ડિફાઈન કરી શકું અથવા રાઉટ્સ ને હું શું કહેવાય પ્રોસેસ પણ કરી શકું. બટ ઇન ઓર્ડર ટુ ડુ દેટ એક્સપ્રેસ ઇઝ અ બેટર ઓલ્ટરનેટિવ. આપણે અહીંયા ફ્રોમ ધ સ્ક્રેચ એ વસ્તુ કરવી ઇટ વિલ બી અ લોટ ઓફ કોડિંગ. And anyways, we are going to use Express. So, I have separate routes. I have to set up home about us, contact us, now with the routes. So, I have to set up Express through. Alright? So, this is my first project. In which I have to set up a Node.js project, but there is only one file and a server. Alright? Is that clear? So, આ વસ્તુ છે. હવે વોટ આઈ વુડ ડુ ઇઝ આઈ વુડ ટ્રાય ટુ ડુ ધ સેમ થિંગ બટ વિથ એક્સપ્રેસ એઝ ધ ફ્રેમવર્ક. આ રીતે બધા દેખાય છે ને? So now we are going to do the same thing with Express. Express which is a third party module, right? So we would have to install that module. If I go into the Express official Express website, expressjs.com, so it's a have a new definition, more interesting, it's a fast, unopinionated, minimalist web framework for Node.js. એટલે આમાં શું છે કે it is not opinionated. એટલે તમારે structure આવું જ હોવું જોઈએ. It's not like that in Express. તમારે જે સ્ટ્રક્ચર રાખવું હોય તમે સ્ટ્રક્ચર રાખી શકો. વિલ ટ્રાય ટુ ઓલસો લર્ન ધ ગુડ આઈડિયલ પ્રોજેક્ટ સ્ટ્રક્ચર એઝ વેલ, બરાબર છે? અને એ Node.js માટેનું ફ્રેમવર્ક છે, જાવાસ્ક્રિપ્ટ ફ્રેમવર્ક, બટ ફોર ધ સર્વર ફોર Node.js. ઓલરાઈટ, સો npm ઇન્સ્ટોલ એક્સપ્રેસ તમે કરી શકો અને તમે ડાઉનલોડ કરી શકો. હવે જ્યારે હું એક પ્રોજેક્ટ ક્રિએટ કરી એની અંદર હું એક્સપ્રેસ જ્યારે નાખીશ ત્યારે તમને ઘણી બધી ફેમિલિયર વસ્તુઓ જોવા મળશે. ઓલરાઈટ, સો લેટ્સ ડુ દેટ. લેટ મી ક્રિએટ અ પ્રોજેક્ટ, લેટ મી ક્લોઝ ધીસ વન. હવે હું Node.js નો એક પ્રોજેક્ટ સેટઅપ કરીશ. I would create a folder first. Yes, the folder name CMS rakhiye, kan ke ultimately we would like this to become sort of a CMS ke jema hu back end thi એટલે એકદમ હું નહીં કરું, but once you know what databases are and all you might be able to do it, બરાબર છે? So ની અંદર હું એક Node.js project set up કરીશ. Setting up a Node.js project would require this command npm ની જરૂર પડશે આની અંદર. So npm init, right? Inside the folder npm init પછી આપણે થોડાક સવાલ, right? Package name, version, description, entry point તેમ index.js રાખું છું, but it is as such at this point it is not actually relevant, બરાબર છે?
અત્યારે જે છે એ જ રહેવા દઈએ આપણે, પછી જોઈએ કે એન્ટ્રી પોઈન્ટ છે શું એક્ઝેક્ટલી, રાઈટ? ટેસ્ટ કમાન્ડ, નો ટેસ્ટ કમાન્ડ. અત્યારે આપણે યુનિટ ટેસ્ટિંગ હમણાં નથી કરવાનું, સો વી વિલ જસ્ટ કીપ ઇટ ધેટ વે. રિપોઝિટરી નથિંગ, ઓથર અને લાઇસન્સ. હવે આપણને પૂછે છે કે ઇઝ ઇટ ઓકે. ઓલસો ઇટ સેઝ ધેટ ઇટ્સ અબાઉટ ટુ રાઈટ ધીસ ટુ ધ પેકેજ ડોટ જેસોન ફાઇલ, તો આપણે આને યસ આપી દઈએ. આટલું જયારે આપણે કરશું ત્યારે આપણે ફોલ્ડર ની અંદર શું આવી જશે, પેકેજ ડોટ જેસોન. આવી વસ્તુઓ ક્યાંય બીજે જોયેલી હતી? એન્ગ્યુલર ના પ્રોજેક્ટ, બરાબર છે, વિચ ઓલસો ટેલ્સ યુ કે ભાઈ એન્ગ્યુલર ઇઝ ઇવેન્ચ્યુઅલી, એન્ગ્યુલર જે એનજી થી બનેલો પ્રોજેક્ટ છે એ નોટ જેએસ નો પ્રોજેક્ટ છે, કારણ કે એની અંદર પણ પેકેજ ડોટ જેસોન છે. અને પેકેજ ડોટ જેસોન ની અંદર આપણે જે ઇન્ફોર્મેશન એન્ટર કરીએ બધી ઇન્ફોર્મેશન છે. ઓલરાઈટ, નાઉ વોટ આઈ વુડ લાઈક ટુ ડુ ઇઝ આઈ વુડ લાઈક ટુ ઇન્સ્ટોલ એક્સપ્રેસ ઇન ધીસ પર્ટિક્યુલર સોફ્ટવેર. So it will, or in this particular project. So npm install express, hit enter, right? Let's wait for this. Barabar chhe. So jyare apne express install kariye chhe tyare apna folder na structure ma pan ghana changes thai chhe, like this. Again, node modules, something that was already there in angular, barabar chhe. That also confirms the fact that Angular વાળો જે પ્રોજેક્ટ હતો એ પણ નોડ જેએસ પ્રોજેક્ટ જ હતો. એટલે જે ડેવલપમેન્ટ સર્વર સ્પિન અપ થતું હતું એ એકચ્યુઅલી નોડ જેએસ સર્વર હતું. એક વેબપેક ડેવ સર્વર કરીને એક છે લાઇબ્રેરી, એ વસ્તુનો યુઝ કરીને એ બનતું હતું, બટ વી આર જસ્ટ કન્સિડરિંગ નોડ જેએસ. પ્લસ ડિપેન્ડન્સીઝ, આ ડિપેન્ડન્સીઝનો જે એરે છે એ વી આર ફેમિલિયર વિથ દેટ, રાઈટ? તમારા પ્રોજેક્ટની જે કોઈ પણ ડિપેન્ડન્સીઝ હોય એ અહીંયા ઓબ્જેક્ટની અંદર ડિસ્પ્લે થાય છે. All right, whenever you keep on adding more and more dependencies, you would be able to go for it. Pachi ani andar ek biju important vastu che scripts, this would also come into the picture. Etle tame jo node.js angular no project jo hoy to eni andar ng serve, etle serve karine ek script hase, pachi build karine ek script hase, evi ghani badi scripts hase. All right, so that is also something that is important. We'll come to know what these are eventually. All right, so this is our package.json. And we are planning to create a server like we did, but આ વખતે express use કરવાની ઈચ્છા છે આપણે. So we'd go for server.js. નામ તમે ગમે તે રાખી શકો, it's not necessary that you have to name it server.js. બરાબર છે, ગમે તે નામ ચાલે. આની અંદર હું HTTP નહીં ઇન્ક્લુડ કરું, હું express ઇન્ક્લુડ કરીશ. Now we already created a server by using HTTP. This time we'll be creating a server through express. બટ એક્ચ્યુઅલ સિનારીઓમાં સર્વર જે ક્રિએટ થાય છે એ HTTP અને એક્સપ્રેસના કોમ્બિનેશનથી ક્રિએટ થાય છે. જ્યારે એક્સપ્રેસ જે છે એ ફ્રેમવર્કનું જ કામ કરે છે, એ આપણને થોડું ઇઝી સિન્ટેક્સ ને બધું આપે છે. જ્યારે એક્ચ્યુઅલ સર્વર Node.js નો જ HTTP સર્વર રન થાય છે. ઓલરાઈટ, સો એક્સપ્રેસ સર્વર રન નથી કરતા આપણે, જ્યારે આપણે એક્ચ્યુઅલમાં જ્યારે સર્વર ક્રિએટ કરવાના છે ત્યારે. ઓલરાઈટ, એઝ ઓફ નાઉ ધીસ પ્રોજેક્ટ વી જસ્ટ ક્રિએટ એક્સપ્રેસ સર્વર ઓનલી, વિચ ઓલસો ટેલ્સ યુ ધેટ ઇટ ઇઝ ઓલસો પોસિબલ કે ખાલી એક્સપ્રેસથી તમે સર્વર ક્રિએટ કરી શકશો. ઓલરાઈટ, સો I would import express, var express is equal to require express. Okay, same pelu HTTP jevu, and remember this is also something that you don't have to give the same name as what you are importing. Tame je naam apo e te api shako, right? Same re etla mate apne same name apiye chhe, baki kai jaruri nahi. And then I would be creating my express application, so it will be var app is equal to express function. Now express, the identifier is called as a function over here, which means ke je a module je che express wala module a return kai function kartu hoye apan, right? So we are just calling it as a function. This would create your server actually, and all now I have to do is I'd have to listen to the server. All right, I'd have to listen to the port number, whatever that we have. So app dot listen, it is better that I create a variable port and 3000 and the port ji jagah apan use. All right, app dot listen, port number, this and a function that tells us version. So this also creates a server for you, and your server would listen to port number 3000. I'm apan ho optionally second argument host name rakhi shaku, by default a local host lage. All right, so now once this is done,
I would start my server. And it will tell you the app is listening on port 3000. Now what do you expect? અત્યારે આપણે જે પ્રીવિયસ પ્રોજેક્ટ કર્યો પ્રીવિયસ પ્રોગ્રામ કર્યો server.js માં એના બેઝ ઉપર તમને શું લાગે છે હવે હું જો લોકલ હોસ્ટ 3000 બ્રાઉઝર માં ઓપન કરું તો વોટ ડુ યુ એક્સપેક્ટ ઇન ધેર રિક્વેસ્ટ જતી જ રહેવી જોઈએ રિક્વેસ્ટ જ થવી જોઈએ રિસ્પોન્સ તો આપણે કઈ આપ્યો ઓલરાઈટ સો નાઉ લેટ્સ ડુ ધેટ સરજી ઓકે અત્યારે પેલું રિક્વેસ્ટ નથી જતી પણ આપણને શું મળ્યું એક એરર મળી વી આર ગેટિંગ વન એરર એટ એરર શું કહે છે કેન નોટ ગેટ સ્લેશ ઓલરાઈટ આનું ઇન્ટરપ્રિટેશન એ થોડું ઇન્ટરેસ્ટિંગ છે બટ ઇટ ટેલ્સ સમ મેસેજ ઇઝ ગિવન એટલે આ વસ્તુ છે ને એરર એક્ચ્યુઅલમાં સર્વરમાં કે આપણા કોડિંગમાં કંઈ એરર નથી ધ થિંગ ઇઝ કે આપણે થોડી વસ્તુઓ એડ્રેસ નથી કરી એટલા માટે આપણને આ એરર આપે છે એક્સપ્રેસ જાતે જ રાઈટ ઇફ આઈ સ્ટોપ માય સર્વર Obviously, this would just tell you we cannot find or the site cannot be reached or something like that. Right? So, our server running is running. But, we have to prove it. So, we have to prove it. Error is not. Now, I will tell you what this cannot get slash is. Slash here is the default route. What is the default route? Localhost colon 3000. That is your default route. It tells that cannot get. Get is in capital. હવે કેપિટલમાં જ્યારે પણ આવું કંઈક આવે ત્યારે એચટીપી વર્બ હોય છે ગેટ જ્યારે કેપિટલમાં લખાય ત્યારે જનરલી એચટીપી વર્બ તરીકે એને કન્સિડર કરવામાં આવે દેટ ઇઝ ધ કન્ટેક્સ્ટ બરાબર છે કે ગેટ રિક્વેસ્ટ જે છે એ ડિફોલ્ટ રાઉટ ઉપર છે જ નહીં એડ્રેસ કરેલી સર્વરની અંદર સિમિલરલી પોસ્ટમાં પણ આવું થઈ શકે પુટમાં પણ આવું થઈ શકે સો વોટ વી હેવ ટુ ડુ ઇઝ વી હેવ ટુ જનરેટ અ ન્યુ રાઉટ દેટ ઇઝ યોર ડિફોલ્ટ રાઉટ દેટ એડ્રેસીસ ધીસ ગેટ રિક્વેસ્ટ બરાબર છે હવે આ રાઉટિંગ જે છે એ એક્સપ્રેસ આપણા માટે કરી શકે છે એટલે આપણને એવી એવી એક એપીઆઈ આપે છે એક્સપ્રેસ કે જેથી તમે રાઉટિંગ ઇઝીલી સેટઅપ કરી શકો તો હું એક રાઉટ બનાવીશ અત્યારે જે ડિફોલ્ટ રાઉટ હશે સ્લેશ અને જે ગેટ રિક્વેસ્ટને એડ્રેસ કરતું હશે સિમિલરલી હું ડિફોલ્ટ રાઉટમાં પોસ્ટ રિક્વેસ્ટને પણ એડ્રેસ કરી શકું પુટ પેચ ડિલીટ જે કંઈ કરવું હોય તે કરી શકે જે કોઈ રિક્વેસ્ટ એડ્રેસ કરવી હોય બરાબર છે સો વોટ આઈ ડુ ઇન હિયર ઇઝ આઈ ગો ફોર એપ ડોટ ગેટ એટલે તમે એપ ડોટ પોસ્ટ પણ કરી શકો એપ ડોટ પુટ પણ કરી શકો બધું થઈ શકે એપ ડોટ પેચ એપ ડોટ ગેટ ઓલરાઈટ આઈ એમ એડ્રેસિંગ ધ ગેટ રિક્વેસ્ટ ઓન વિચ રાઉટ સ્લેશ ધ હોમ રાઉટ હવે સેકન્ડ આર્ગ્યુમેન્ટ ઇટ્સ અ મિડલવેર મિડલવેર નું શું છે સિગ્નેચર ફંક્શન શું આર્ગ્યુમેન્ટ આવશે આના રિક્વેસ્ટ રિસ્પોન્સ બરાબર છે ઓલરાઈટ request response ને અહીંયા મારે સેન્ડ કરવો છે હેલો કે હોમ કે વોટએવર હોમ પેજ કે ઓકે સેન્ડ કરવો છે સો આઈ કેન ગો ફોર શું આપણે કર્યું લાસ્ટ ટાઈમ રિસ્પોન્સ ડોટ એન્ડ કર્યું નહીં કરી શકાય કારણ કે એક્સપ્રેસ જે છે નોડ જેએસ નું ફ્રેમવર્ક છે એટલે નોડ જેએસ ના ટોપ ઉપર જ ઇટ ઇઝ બિલ્ડ ઓન ટોપ ઓફ નોડ જેએસ એટલે જે કઈ નોડ જેએસ માં સપોર્ટેડ છે એ તો અહીંયા સપોર્ટેડ હશે જ ઓલરાઈટ બટ ધેર ઇઝ ઓલસો અનધર ફંક્શન સેન્ડ ઇઝ એન એક્સપ્રેસ ફંક્શન આની અંદર ઘણું બધું થઈ જાય છે સેન્ડની અંદર કે કન્ટેન્ટ હેડર્સ સેટ થઈ જાય છે સ્ટેટસ સેટ થઈ જાય છે બાય ડિફોલ્ટ આ બધી વસ્તુઓ સેન્ડ કરી નાખે છે આપણા માટે ઓલરાઈટ સો નાઉ વોટ આઈ વુડ લાઈક ટુ સેન્ડ ઇઝ ઈચ વન સ્લેશ ઈચ વન સમથિંગ લાઈક ધીસ હોમ પેજ બરાબર છે તો હવે આપણે શું કર્યું કે એક રાઉટ સેટઅપ કરી આ કેસમાં ઇન્ટરનલી નોટ જેએસ ની અંદર જો મારે ખાલી આ જ વસ્તુ નોટ જેએસ માં કરવી હોય તો મારે થોડા વધારે લાઇન્સ ઓફ કોડ લખવા પડે રિક્વેસ્ટ માંથી મારે રાઉટ લેવી પડે એ રાઉટ પ્રમાણે ઇફ કન્ડિશન કરી અને મારે આવું કંઈક રિટર્ન કરવું પડે બટ એક્સપ્રેસ ડઝ ઇટ રિયલી ઇઝીલી ફોર અસ ઓલરાઈટ તો મેં એક હોમ રાઉટ સેટ કરી વિચ ઇઝ રિસ્પોન્ડિંગ ટુ ધ ગેટ રિક્વેસ્ટ રિમેમ્બર ઇટ ઇઝ રિસ્પોન્ડિંગ ટુ વિચ રિક્વેસ્ટ ગેટ રિક્વેસ્ટ અને કોઈ પણ બ્રાઉઝરથી તમે કોઈ પણ જગ્યાએ રિક્વેસ્ટ મોકલો એ ગેટ રિક્વેસ્ટ જ હશે ઓલરાઈટ સો If I now restart my program and if I refresh, not get slash ni jage, home page available. Now we have that get request on the default route. All right. So similarly, I was to mai koi pan jage request kari shako. Like if I open up another, let's say command prompt, and ani andar hu curl ni ek request maru. For example, http colon slash localhost
ડિફેન્ડ કરવાના જે જનરલી બધામાં હોય છે આપણું તો મિનિમમ છે એટલે આપણે અહીંયા કર્લ રિક્વેસ્ટ ચાલે છે સો ઇટ ઇઝ જસ્ટ અ ગેટ રિક્વેસ્ટ દેટ આઈ એમ ફાયરિંગ ઇન એન્ડ આઈ એમ ગેટિંગ અ રિસ્પોન્સ ઓન ધેટ પર્ટિક્યુલર ગેટ રિક્વેસ્ટ હવે મારે બીજા પણ પેજીસ બનાવવા છે અબાઉટ અસ કોન્ટેક્ટ અસ અને સર્વિસીસ ઓલરાઈટ તો એના માટે શું કરશું આપણે શું કરી શકાય એ થોડું અપેરન્ટ થઈ ગયું છે રાઉટ્સ ક્રિએટ કરીએ સ્લેશ અબાઉટ સ્લેશ કોન્ટેક્ટ અસ સ્લેશ સર્વિસીસ સો એપ ડોટ ગેટ સ્લેશ અબાઉટ About us. Contact. We are playing about us. These are the four routes that I want to create. હવે તમે જોશો તો તમને ઘણાને એવું ફીલ થતું હશે કે હવે આવી રીતે જો આપણે રાઉટ બનાવવાના હોય તો પછી પૂછા પડી જાય કારણ કે રાઉટ તો ઘણી બધી હોય તમારી APIs તમે જો કન્સિડર કરતા હો તો APIs ની પણ એન્ડ પોઈન્ટ APIs ના ઘણા બધા હોય તો તમે એવી પોસિબિલિટી છે કે તમે આને એક સેપરેટ ફાઇલમાં લઈ ત્યાંથી એક્સપોર્ટ કરી અહીંયા ઇમ્પોર્ટ કરી શકો દેટ કેન બી ડન ઓલરાઈટ વીલ ડુ દેટ ઇન આર લેટર પ્રોજેક્ટ્સ રિસ્પોન્સ ડોટ સેન્ડ ચાર રાઉટ આપણે ઓકે ફોર રાઉટ્સ ગેટ રિક્વેસ્ટ ઓનલી અત્યારે ગેટ ની જરૂર છે અત્યારે કોઈ આ પ્રોજેક્ટ માટે કદાચ પોસ્ટ કે એવું કઈ નહીં આવે આગળ જતા આવશે બીજા પ્રોજેક્ટ રાઈટ સો નાઉ વેન દેટ ઇઝ ડન આઈ વુડ હેવ ટુ રીસ્ટાર્ટ માય સર્વર અગેન હોમ પેજ ધેટ ઇઝ ફાઇન ઇફ આઈ ગો ટુ અબાઉટ અસ ઇટ ગિવ મી અબાઉટ અસ કોન્ટેક્ટ અસ ઓલરાઈટ and services બરાબર ચાર રાઉટ્સ બની ઓકે તો આ કેસમાં ચાર રાઉટ્સ બની ગયા ભાઈ ધેર ફોર રાઉટ્સ આની અંદર મારે કદાચ એ પણ કંઈક રેન્ડમ ટેક્સ્ટ રાખી દઉં અને હું કરું છું હિટ એન્ટર તો મને શું મળશે ફોર એક્ઝામ્પલ હું અહીંયા ટેસ્ટ એવું લખું શું મળશે કઈ એરર આવશે ઘણી વાર આપી દેતું હોય છે પ્રોડક્શન સર્વર્સ માં ના આપે બટ ડેવલપમેન્ટ સર્વર્સ ની અંદર અથવા તમે ડેવલપમેન્ટ કરતા હો તમે ઝેમ્પ કેવું કઈ નાખ્યું હોય તો એ ઓટોમેટિકલી ઓબ્જેક્ટ નોટ ફાઉન્ડ વાળું પેજ આપી દે છે આપણને એ શું કામ કારણ કે એવી પ્રોગ્રામિંગ એની અંદર થયેલી છે એના ઘણી વાર એના સેટિંગમાં પણ એવું હોય કે ભાઈ જયારે નોટ ફાઉન્ડ હોય તો 404.html આના ઉપર તમે એને રીડિરેક્ટ કરો ઘણા ઇન્ડેક્સ.html પ્રોડક્શનમાં ફોલ બેક યુઆરએલ ઇન્ડેક્સ.html ઓલરાઈટ તો આ કેસમાં પણ એ પ્રોબ્લેમ છે આ કેસમાં પણ મારે વસ્તુ શું છે કે હું 404 આમનામ નહીં મળે મને બીકોઝ ધીસ ઇઝ અ સર્વર ધેટ આઈ એમ પ્રોગ્રામિંગ તો મારે જ કંઈક પેજ નોટ ફાઉન્ડ કેવું કંઈક કરવું પડશે રાઈટ આઈ વુડ હેવ ટુ ફોલ બેક કે કોઈ પણ રાઉટ મેચ ના થાય તો આઈ વુડ હેવ ટુ ફોલ બેક ટુ 404 એટલે 404 પેજ નોટ ફાઉન્ડ એવું કંઈક મેસેજ આવવો જોઈએ ઓલરાઈટ રાધર ધેન ધીસ મેસેજ કે જેને કંઈ કોઈને જનરલી ખબર નહીં પડે યુઝરને ઓલરાઈટ સો અગેન ધ ફેક્ટ ઇઝ દેટ વી આર ક્રિએટિંગ આર સર્વર આપણી પાસે કોઈ રેડીમેડ સર્વર નથી ઓલરાઈટ વી આર ક્રિએટિંગ આર સર્વર એન્ડ વી હેવ ટુ પ્રોગ્રામ એવરીથિંગ ઇનસાઇડ આર સર્વર ઓલરાઈટ સો એના માટે આપણને ખ્યાલ છે કે આપણે એન્ગ્યુલરમાં કર્યું હતું એવું કંઈક 404 માટે શું કર્યું હતું ડિફોલ્ટ રાઉટ તો આ છે
this is your default route. 404 માટે આપણે શું કર્યું હતું? કોઈને આઈડિયા યાદ છે ખરું? છેલ્લે એટ ધી એન્ડ એસ્ટરિસ્ક વાઇલ્ડ કાર્ડ કેરેક્ટર્સ આપણે ચૂઝ કર્યા હતા. આઈ થિંક સિંગલ વાઇલ્ડ કાર્ડ કેરેક્ટર થી પણ થઈ જશે, કારણ કે અત્યારે એક જ ક્લૂ છે. વાઇલ્ડ કાર્ડ કેરેક્ટર થી પણ થઈ જાય. ઇફ આઈ ડુ ધીસ, right, and if I go for response.send, okay, kariye and restart kariye server ne, and if I refresh I would get a 404, while home route would still give me home page. Right, about us, let's see about us. Okay, so again we are programming the server. NodeJS is not a server, right? We are programming our own server in JavaScript, and jema apde ek default route le aa badi koi route na match thai to pachi aa match thai. Okay, is it clear? All right, so this is done. Bhai apde je route banavane the route set kari dena ke home about us contact us. Abe mare shu karvu chhe ke bhai home ni andar title description aate bodhu thavu jaiye. તો એ વસ્તુ આપણે અહીંયા કઈ રીતે પોસિબલ થશે? પેજ બનાવવા, રાઈટ? આઈડિયલી ઇટ શુડ બી અ સેપરેટ પેજ, બરાબર છે? કારણ કે અહીંયા પણ હું કરી શકું HTML/HTML, આ તે બધું આપણે આખું HTML રાખી શકીએ, બટ એક તો એ મેનેજેબલ ના થાય. એની અંદર ડાયનામિકલી મારે કન્ટેન્ટ એડ કરવો હોય તો એ પણ થઈ જાય. અહીંયા હું કંઈક પ્રોગ્રામિંગ કરું અને પછી ડાયનામિકલી વચ્ચે વચ્ચે મારે જે કન્કેટિનેશન કરવું હોય એમ કરી પણ શકું, બટ ઇટ વિલ બી લાઈક સો લોંગ, ઇટ વિલ નોટ બી મેનેજેબલ. ઓલરાઈટ, સો એના માટે એક વસ્તુ પોસિબલ છે કે વિચ ઇઝ કોલ્ડ અ ટેમ્પલેટિંગ એન્જિન ધેટ વી કેન યુઝ ઇન NodeJS. ધેર આર સો મેની ટેમ્પલેટિંગ એન્જિન્સ અવેલેબલ, રાઈટ? આપણે જે યુઝ કરવાના છીએ વિચ ઇઝ સમથિંગ કોલ્ડ EJS, ધ ટેમ્પલેટિંગ એન્જિન કોલ્ડ EJS, એમ્બેડેડ જાવાસ્ક્રિપ્ટ. અને આ ટેમ્પલેટિંગ એન્જિન પણ હું અત્યારે એટલા માટે કવર કરું છું કે એઝ સચ યુ માઇટ નોટ બી ડુઇંગ ધીસ, એટલે આપણે ખાલી આ પર્ટિક્યુલર પ્રોજેક્ટ માટે જા કરીએ છીએ. જેએસ કે કોઈ પણ ટેમ્પલેટિંગ એન્જિન તમે કદાચ નહીં કરો NodeJS ની, એટલે આપણે ખાલી જોવા માટે કે ભાઈ કે શું એમ. સો મીનિંગ લાઈક ધેર ઇઝ અ હેન્ડલ બાર્સ ટેમ્પલેટ, એટલે HBS ટેમ્પલેટ હોય, પછી જેડ કરીને એક ટેમ્પલેટિંગ એન્જિન છે. ધેર આર સો મેની ધેટ આર અવેલેબલ. EJS ની સિન્ટેક્સ છે ને એ ક્લોઝેસ્ટ ટુ HTML છે, એટલે આપણને શીખવામાં બહુ પ્રોબ્લેમ નહીં થાય. રાઈટ, સો EJS એમ્બેડેડ જાવાસ્ક્રિપ્ટ ટેમ્પલેટિંગ, તમે જાવાસ્ક્રિપ્ટના વેરિયેબલ્સને જે તે ટેમ્પલેટમાં એમ્બેડ કરી શકો. રાઈટ, દેટ ઇઝ વાય ઇટ્સ કોલ્ડ એમ્બેડેડ જાવાસ્ક્રિપ્ટ. ઓરિજિનલી ઇટ વોઝ મેડ ટુ યુઝ ઓન ધ ક્લાયન્ટ સાઇડ, બટ બીકોઝ NodeJS ઓલ્સો સપોર્ટ જાવાસ્ક્રિપ્ટ, આ સર્વર સાઇડ પણ યુઝ થઈ શકે. NodeJS એ સપોર્ટ કર્યું હતું સર્વર સાઇડની અંદર. હવે મારે EJS જો મારે ઇન્સ્ટોલ કરવું હોય, ફોર એક્ઝામ્પલ ઇફ આઈ ચેક, અચ્છા આ તો આખું ક્લાયન્ટ સાઇડ છે, આઈ કેન ઇન્સ્ટોલ EJS લાઈક સો, રાઈટ? એન્ડ again this is all client side, to pachi apde ama nahi jaye, but you would like to install EJS, so let's install it. Mare su maro aim su che ke bhai home about us contact our pages hova joye separate, right? Our separate pages hova joye ane ene hu render karu. Is that clear? Yes everyone. So what I do is I would install EJS here. Let me just stop this. EJS installation on my project is done. Once this is done, I can simply do some settings. મારે આની અંદર પહેલા થોડા સેટિંગ્સ કરવા પડે. હવે આનું રેફરન્સ ડોક્યુમેન્ટ, એટલે આ વસ્તુ મેં ક્યાંથી શીખી હતી એ મને નથી ખબર, બટ આનું કંઈક રેફરન્સ અવેલેબલ હશે, રાઈટ? ઓફિશિયલ EJS ની વેબસાઇટમાં કદાચ નથી, બટ NodeJS અને એક્સપ્રેસ ની વેબસાઇટમાં હોવું જોઈએ. એનીવે, સો હિયર આઈ એમ ગોઈંગ ટુ ગો ફોર વન મેથડ ઇનસાઇડ માય એક્સપ્રેસ એપ્લિકેશન કોલ્ડ app.set. app.set જે છે એ configurations set કરવામાં આપણને મદદ કરતું હોય છે. ઓલરાઈટ, સો વોટ ડુ વી ડુ ઇઝ ઇટ ગો ફોર સમથિંગ લાઈક એક મિનિટ, એક્સપ્રેસ ની અંદર app.get થી app.post app.put app.delete અને app.patch આ તમે યુઝ કરશો. These are all HTTP verbs.
Then there are some configuration methods inside Express itself. One is factor set that we are going to use first. Right? App.set. Okay. So we are app.set ki su thase ke hu ani andar eu set karish ke maru view engine je che EJS ho joye. Alright. I would like to set my view engine to EJS. Jethi kari hu separate files banai shaku .ejs files and NM hu render karavi shaku. Okay. So we'll set the view engine to EJS. This is what we do. App.set view engine EJS. Right? हमारे EJS ने specifically include करवानी जरूर ना थी। आउ कर शुरू इटले ये automatically दर request में EJS ने automatically ले लेश Node.js. Alright, so once I set this view engine to be EJS, I would now be able to create files and I would be able to render on every request that I have. Okay, so आपने एक file create करिया। अने by default any view engine that you set, by default it goes to the views folder. Views folder हो जाए। अने तमारे आ folder नाम change करो तो कौन कमें सेट करने ये पन चेंज कर सको के व्यूज डायरेक्टरी क्या है तुम्हारी बट बाय डिफॉल्ट है व्यूज डायरेक्टरी के अंदर जैसे तो आ डायरेक्टरी में हमारे पहला तो शू करू छे के होम अबाउट अस कांटेक्ट अस अने सर्विसेस आवा चार पेजेस લઈ આવા છે देन आई वुड ट्राई टू कन्वर्ट लाइक मर्ज देम टू ओनली वन કારણ કે આ એક ડાયનેમિક વસ્તુ છે તો પછી આપણે એને એકમાં મર્જ કરવાની ટ્રાય કરશું ઓલરાઈટ સો વ્યૂઝ ની અંદર વીટ ગો ફોર હોમ ઓર ઇન્ડેક્સ ડોટ ejs બીકોઝ ધીસ ઇઝ એન EJS templating engine that we are using. Handlebars hoy to HVS karin extension hoy. Pachi evi rite alag alag extensions hoy chhe. All right. So again about us. EJS. Contact us. Ane services. All right. Four files. When we talk about CMS, the CMS mechanism जो होता है, मैं एक कच फाइल है index dot whatever index file है, जो आपने try कर शुरू आने अंदर पान करवाने, कि index file जो है about us contact us पे निकल जाते चल रहे, alright? So what I want is index नहीं अंदर आपने थोड़ा HTML की ना क्या, right? अन्य हमारे title जो ये चाहे, so we'll go for a home page here. And a paragraph. You know, content point dynamically, my love was here. Like this is page, for example. The same thing for everyone. Like services. All right, about us. And they contact us. All right. So four EJS files. EJS again specialty suche ani ke ani andar mare JavaScript na variables embed karva hoy to JavaScript na expressions mare embed karva hoy to hu embed karish. Ana ek delimiters hoy. टैग्स जेवा जेम पीएचपी ना ने जेएसपी ना ने .net ना टैग्स હોય કે જેની અંદર તમારે એમ્બેડ કરી શકાય કે તો એ હું આની અંદર કરી શકીશ ઓલરાઈટ સો index.ejs देयर आर दीस लाइक दीस फोर फाइल्स व्हाट वी हैव सीन अप टू नाउ इज एज फार एज द रिक्वेस्ट रिस्पांस इज कंसर्न रिक्वेस्ट रिस्पांस ની અંદર આપણે એક મેથડ જોઈ છે અત્યારે response.send is for express right so the method that we have seen response.send when mare jare koi ejs file athva koi template mare render karu hoy to send nahi aave tyare aavse response.render all right instead of response.send it will be response.render and then we'd be able to send in a whole file altogether all right pachi ek biji pan method che response.send file e pan ek che method but we are not going into that so response.render is what we would like to go for rather than response.send kan ke mare pehli ejs files che e templates mare render karva chhe so what we do here is inside the server.js instead of going for response.send homepage
I'd go for response.render ને index. Index.ejs કરવાની જરૂર નથી. The views/index કરવાની જરૂર નથી. ખાલી મારે index એવું specify કરવાનું. By default views directory ની અંદર જશે અને index and because we have set the view engine to ejs already, a index.ejs જ consider કરશે. All right? So if there is any other directory inside the view directory, to a directory/particular view આવી શકે. All right? So response.render index અને બીજી વસ્તુ કે તમે જો આનું આઉટપુટ જોશો અહીંયા અબાઉટ અસ ફોર એક્ઝામ્પલ ઇફ આઈ ગો ફોર અ વ્યૂ પેજ સોર્સ ઇટ ઇઝ જસ્ટ ધીસ રાઈટ નાઉ રાઈટ કીપ ધેટ ઇન માઇન્ડ બીકોઝ આપણે આટલું જ સેન્ડ કર્યું હતું પહેલા નાઉ ઇફ આઈ ગો ફોર એક્ઝામ્પલ અહીંયા રિસ્પોન્સ ડોટ રેન્ડર આપણે ઇન્ડેક્સ કર્યું છે એકવાર આપણે રીસ્ટાર્ટ કરીએ સર્વરને તો અબાઉટ અસ સ્ટીલ ઇઝ ધીસ ઓનલી એમાં આપણે રિસ્પોન્સ ડોટ રેન્ડર કે એવું કંઈ નથી કર્યું બટ હું જો હોમ પેજમાં જઈશ So this is the home page and a title my home neighborhood if I go for a view page source you'd see કે જેટલું પેલા ટેમ્પલેટ માં છે એ વસ્તુ અહીંયા આવી જાય છે all right then the same can be done for about us contact us and all those things right can be done હવે generally મારે about us contact us કેવું કઈ નથી જોઈતું હોતું કારણ કે મારે the point of having a cms is having everything dynamically done બરાબર છે તો એ ડાયનેમિક થવું જોઈએ so dynamic માં I would render index only every time but I would pass in some data home page ma home page related data hoy about us ma about us related data hoy and so on and so forth all right okay so in this case if we talk about this index.ejs what do you think ke apne data su pass karva joiye request jare apne kai aave to data su dynamic ho joiye ani andar aa page ma dynamic su ho joiye jare aaj page mare home about us contact us badha ma use karvano hoy Title, body, right? Yes, correct. So what I would do is I would send some data. I would first prepare my data. Data should be an object. Title, let's say home, and body. Data, ek object apne banavyo. એની અંદર ટાઇટલ અને બોડી આપણે પાસ કરીએ છીએ બે કીઝ ટાઇટલ એન્ડ બોડી એન્ડ ધેન આઈ એમ સેન્ડિંગ ઇટ ઇનસાઇડ ધ ઇન્ડેક્સ સેકન્ડ આર્ગ્યુમેન્ટ રાઈટ ઇઝ ધેટ ક્લિયર આટલું બધાનું ક્લિયર છે સો હવે તમે કોઈ પણ ફ્રેમવર્કમાં જોયું હશે કે આવી રીતે તમે જ્યારે કી વેલ્યુ પેર સાથે ડેટા મોકલતા હો છો જનરલી ત્યારે શું થઈ જાય છે કે ડેટા જે છે એની કીઝ જે છે એ ત્યાં view ની અંદર જઈ અને variables થઈ જાય all right so it is the same over here as well કે આ જે title અને body જે છે એ આપણો જે index નો view છે ત્યાં તો variables થઈ જશે તમે variables ઉપર જે operations કરવા હોય તમે operations કરી શકો ત્યાં view ની અંદર all right so inside this index.ejs in here I want to display that variable title એના માટે હું આવા delimiters use કરીશ હવે શું છે less than percentage equal to that is to immediately display that particular output and a title namno variable mare display karvo all right aa baddu baddhi programming languages ma aa ritna j thatu hase barabar chhe similarly in here I can go for body title and body I can also go for a title in here Okay. So what this would do is this would give us if I restart our project આ કેસમાં આવી રીતે ગુમ આવશે અને હવે મારે બીજું કઈ કરવાની જરૂર નથી server.js ની અંદર about us ની અંદર I just have to replicate this ખાલી મારો data જે છે એ change થવો જોઈએ બાકી response.render index જ થશે similarly contact us એટલે જે આપણે એક્ટલ માં કરવું હોવું જોઈએ CMS ની અંદર એક જ ફાઇલ હોય કે જે રેન્ડર થતી હોય આપણો હોમ પેજ ઇન્ડેક્સ જ હોય
સર્વિસિસ ની અંદર કદાચ મારે સર્વિસિસ પણ દેવી હોય તો હું જોવા દઈ શકું. લાઈક something like this whatever okay so services would be an array which we would have to loop through in the services page 404 ma pan apne ej vastu kari shakiye okay so again restarting the server is necessary. આની જરૂર નથી, અબાઉટ અસ આટલું બધું જવા દેવાય. વી કેન ગેટ, આપણે ઇન્ડેક્સ જ જોઈએ છે, ધ હોલ પોઈન્ટ, રાઈટ? So home, about us, services, services માં હજી કઈ services નું list નહી દેખાય. We would have to put that list in. All right. So now we are moving towards what we exactly want. અહીંયા આપણે route set કરી છે. Route થોડી complicated થઈ ગઈ છે કારણ કે આપણું server જે છે એ server જ હોવું જોઈએ. એમાં routing પછી server માં ના રખાય, એ separately લઈ અને પછી આની અંદર આવવું જોઈએ. That is one point that we would like to keep in mind always. અને આપણા આગળના પ્રોજેક્ટમાં આપણે એ પણ કરશું પણ ખરા, બટ ધીસ ઇઝ વોટ વી વોન્ટ એક્ઝેક્ટલી. હવે આની અંદર મારે બૂટસ્ટ્રેપ લાવવું હોય તો ઇટ્સ નોટ અ બિગ ડીલ, આઈ કેન સિમ્પલી પુટ ઇન ધ બૂટસ્ટ્રેપ ઇન હિયર. ઓલરાઇટ, અને જ્યારે આપણે વ્યૂ ને ચેન્જ કરતા હોઈએ ત્યારે તો આપણે સર્વર રીસ્ટાર્ટ કરવાની પણ જરૂર નથી, ઓટોમેટિકલી ચેન્જીસ લઈ લેશે. નાઉ રિફ્રેશ, સી ધેટ વી ગેટ બૂટસ્ટ્રેપ ઇન. ઓલરાઇટ, ફોર ઓલ ધ પેજીસ, ઓલ ધ પેજીસ, ઓબ્વિયસલી ફોર ઓલ ધ પેજીસ, કારણ કે એક જ આપણું વ્યૂ તો એક જ છે. નાઉ વોટ વી હેવ ડન હિયર ઇઝ because of express we are successfully able to separate the view portion from the controller. All right, apru model haji apri paase set nathi, model bodu controller ma thai chhe, controller is a fat controller and ke model je chhe એટલે આપણો ડેટા જે છે એ કંટ્રોલર ની અંદર રાઉટ ની અંદર જ થાય છે, બટ આઈડિયલી વી વુડ લાઈક ટુ સેપરેટ ધીસ ઓલસો ઇન ટુ મોડલ. ઓલ રાઈટ, સો ઇટ શુડ બી અન મોડલ વ્યૂ કંટ્રોલર આર્કિટેક્ચર. જ્યારે આપણે એપીઆઈ બનાવીએ ત્યારે વ્યૂ હોતું નથી. ઓલ રાઈટ, so it will be a model and a controller, view nahi hoy api mein, api khali json response aapche. All right, so a structure apde dheeme dheeme achieve karu chhe aa case ma pan ane agal na project ma we want to go for that model view controller. All right, so ahi apdo view alag chhe ane apdo model alag chhe. We can also do it in a way where we can create another folder shared jema header or navbar budu shared ni andar hoy. All right, so we can do that. Like I can as of now I don't need header footer and all, but હું નેવબર તમારે અલગ જોઈએ છે કે જે અલગ એન્ટિટી હોય આખી અને જે ઇન્ક્લુડ થતી હોય. All right, so I can create a new file nav.ejs. nav.ejs જે છે એ આપણે કિકાના ડેમો પેજ માં લઈ લઈએ. We can take this navigation. Both simple, yeah? So just keep it. Put it inside this nav.ejs. All right. Dema, home, about us. Services and contact us. આટલી વસ્તુ હોય બરાબર છે, સાઈન અપ રેવા દઈએ આપણે.
right? So then what happens? Let me see. Right. Then what we can do is a nav.ejs can include thase index. We can include it here. Include mate. This is the syntax. ખબર હોવી જોઈએ આપણને, અથવા EJS સિવાય કોઈ પણ બીજું ટેમ્પલેટિંગ એન્જિન યુઝ કરી શકાય એ બધી વસ્તુઓ ખબર હોવી જોઈએ. ઓલરાઈટ, સો ધીસ એન્ડ વી કેન ગો ફોર સમથિંગ લાઈક અ ડેવ ક્લાસ container and title and body goes inside that. All right, I've included nav in here. એટલે a nav જે છે shared માં છે, so it should be shared slash nav. Right, from the index there is a shared folder, shared has a nav folder, so I will include it. So now if I restart, actually I don't have to restart because a view, it's a change that we are making in the view portion. You see here that we get that navigation. All right, see about us, services, backups, all right. Okay, so navigation shared ni andar che etla mate shared slash navigation relative path ch hai. Tumhe shared ni andar koi folder hoy biju to navigation ma tamare include karu hoy to ema pan include that folder slash something તમે કરી શકો. So આટલી વસ્તુ. This much is clear? Yes. Other than that, આપણે કદાચ looping કરવું હોય તો પણ થાય. For example, services જે છે. All right, this services has a list of services in it. So what we can do is કે services માં I can check like if now remember this is embedded JavaScript. Embedded JavaScript, which means JavaScript can be embedded inside this particular template. હવે એમ્બેડ કઈ રીતે કરશું? આ રીતે આપણે ત્રણ ટાઈપની સિન્ટેક્સ જોઈ. એક મારે ઇમિડિયેટલી કોઈ વેરિયેબલ દેખાડી દેવો છે, લેસ ધેન પર્સન્ટેજ ઇક્વલ ટુ. વન ઇઝ ધ ઇન્ક્લુડ સિન્ટેક્સ, ઇન્ક્લુડ માટે એક સ્પેશિયલ સિન્ટેક્સ છે, અને બાકી બધું પ્રોગ્રામિંગ મારે જે જાવાસ્ક્રિપ્ટ નું કરવું હોય એ હું આવી રીતે કરી શકું બાય યુઝિંગ ધીસ સિન્ટેક્સ. ઓલરાઈટ, સો આઈડ હેવ ટુ જસ્ટ ચેક ઇફ type of services is equal to or maybe is not equal to undefined. બરાબર છે, type of is a function in javascript. બરાબર છે, એ વસ્તુ અહીંયા પોસિબલ છે. If condition javascript ની if condition છે, because it is embedded javascript, આપણે javascript embed કરીએ છે. All right, તમે કોઈ પણ પોતાની લેંગ્વેજ યુઝ કરતા હો, જાણે કે PHP છે ફોર એક્ઝામ્પલ, તો તમે PHP ને HTML માં એમ્બેડ કરો છો. ઓલરાઈટ, વેર વેર બાય યુઝિંગ ક્વેશ્ચન લેસ ધેન ક્વેશ્ચન માર્ક PHP એન્ડ ધેન એમ્બેડિંગ સ્ટફ ઇનસાઇડ ધેટ. ઓલરાઈટ, સો અને હું PHP એટલા માટે કહું છું કારણ કે મને PHP વધારે ફાવે, બાકી બધામાં એ જ વસ્તુ હોય છે. એન્ડ ધેન અને આ કદાચ .NET માં પણ આ ટાઈપની સિન્ટેક્સ છે. સો વી કેન ડુ ધીસ. ઇફ સર્વિસીસ આર ધેર, ઓલરાઈટ, ધેન આઈ કેન you know make a loop or ULLI kari shakay, apne looping kari shakay, je kai karu hoy te kari shakay. So if there are services, I would be able to go for like a UL slash UL, and in which we can go for a class list group and then LI. LI would again be inside a loop, so I can go for a for loop. For again JavaScript ni loop cha. For what we can do is for var I in services, right? For in loop hai JavaScript mein. So if that is the case, then what we can do is we can just go for li slash li services I and add a class. સર્વિસીસ જો અનડિફાઇન્ડ ના હોય તો સર્વિસીસ થ્રુ લૂપ કરો અને એક પછી એક ડિસ્પ્લે કરો.
That is what it is. So now what happens is in the services page, you'd get all these services. Baki koi page ma e vastu nahi mare. All right. Home page ma mare banner dekhadu hoy, to home page ma banner kari shakiye apne. For example. Simple koi words, simple large words. Okay, if we can, if you want this sort of a banner, acha banner Jumbotron. So if you want this, we can go for that as well. So all we have to do is we have to just check if the title is home page, for example. So like inside the container, if title, the variable, is equal to home, that is the case, then we can go for a Jumbotron. Right? Home about our services. Covers two possible check. So again, the whole point of this exercise, and we are going to end this exercise. The whole point is that our type no template valu server, je normally MVC frameworks ma hoy che, server side MVC frameworks. A type no apne banavu hoy to open Node.js ni andar bani shakay. This is one type of things that we are doing. We'll be doing APIs in Node.js as well. અને આપણે કાલથી જનરલી APIs ઉપર જ વધારે ફોકસ કરવાના છે અને પછી આપણે ચેટ એપ્લિકેશન એટલે કે ચેટ સર્વર બનાવશું Node.js ની અંદર પછી આપણે જોશું કે ભાઈ આપેલું કોર્સ આપણે મલ્ટીપલ કોર્સ યુઝ કરવા એટલે મલ્ટી થ્રેડિંગ કરવું હોય Node.js ની અંદર તો એ કઈ રીતે બને એટલે ક્લસ્ટર બનાવવું હોય મારે એક Node.js ના એપ્લિકેશન દેટ ઇઝ ઓલ્સો સમથિંગ દેટ વીલ બી યુઝિંગ પ્લસ વીડ ઓલ્સો અગેન ધી એંગ્યુલર એપ્લિકેશન જો તમારે ફ્રોમ ધ સ્ક્રેચ સેટઅપ કરવું હોય કારણ કે ઘણા લોકો એવું પ્રેફર કરતા હોય કે કંટ્રોલ થોડો એમની પાસે રહે અત્યારે તમે એનજી એટલે એંગ્યુલર સીએલઆઈ જો તમે યુઝ કરશો તો કંટ્રોલ જનરલી તમારી પાસે ઘણો બધો નહીં હોય જો કસ્ટમાઇઝેશન એ બધું પોસિબલ છે એની અંદર બટ ઇફ યુ વોન્ટ ટુ સેટઅપ ફ્રોમ સ્ક્રેચ કોઈ એંગ્યુલર નું ડેવલપમેન્ટ સર્વર તો એ પણ Node.js ની અંદર પોસિબલ થાય છે ઓકે સો બાય ધીસ ઇટ વુડ બી ક્લિયર ટુ યુ એવરીવન કે Node.js જે છે એ સર્વર સાઇડ સ્ક્રિપ્ટ નથી એ જાવાસ્ક્રિપ્ટ સર્વર ઉપર રન કરવા માટેની એક રન ટાઈમ છે બસ અને જેનાથી તમે જે કરવું હોય તે કરી શકો એક વસ્તુ આપણે હમણાં એક વેબ સર્વર જેવું બનાવ્યું પછી આપણે અલગ અલગ ટાઈપના સર્વર્સ બનાવશું ઓલરાઈટ આટલી વસ્તુ ક્લિયર છે ઓલરાઈટ તો આ એક એક્સરસાઇઝ કરજો બહુ સિમ્પલ છે એક્સરસાઇઝ અને યુ કેન એક્સટેન્ડ ઇટ ટુ એનીથિંગ એટલે હવે આની અંદર જે મિસિંગ વસ્તુ છે એ ડેટાબેઝ કનેક્ટિવિટી છે તો ડેટાબેઝ કનેક્ટિવિટીમાં શું થશે કે મોડલ જે છે એ સેપરેટ થઈ જશે મોડલમાંથી ડેટા આવશે અને ડેટા પછી પાસ થશે વ્યૂમાં એટલે આ એક સોર્ટ ઓફ અ મોડલ વ્યૂ કંટ્રોલર જ આર્કિટેક્ચર થઈ ગયું છે બટ આની અંદર મોડલ નથી હિયર યોર કંટ્રોલર ઇઝ યોર મોડલ બેઝિકલી અ ફેટ કંટ્રોલર મિકેનિઝમ ઓલરાઈટ કે જેમાં ડેટા છે તમારો કંટ્રોલર છે તમે મોડલમાંથી પણ ડેટા લાવી શકો ઓલરાઈટ વ્યૂ આર ઓલરેડી વ્યૂઝ આર ઓલરેડી સેપરેટેડ એપીઆઈઝમાં વ્યૂ નહીં હોય ઓલરાઈટ એપીઆઈઝમાં મોડલ ઉપર જ વધારે પડતું ડિપેન્ડન્ટ રહેશું આપણે ઇઝ ધેટ ક્લિયર ઓકે સો પ્રોસેસ શું આપણે ફોલો કરીએ અત્યારે ફર્સ્ટ વી ક્રિએટેડ અ સર્વર ઇન Node.js બાય યુઝિંગ ધી એચટીટીપી દેટ ઇઝ ધ બિલ્ટ ઇન લાઇબ્રેરી પછી વી ક્રિએટેડ એન એક્સપ્રેસ સર્વર by setting up a Node.js project and inside that express server apde http use nahi karyu pan ena thi apde ek website banayu with only express ideally I would combine http and express together for any real world scenario all right ane apde je api server banavshu ema apde structure ne pan dhyan ma rakhin jashu ke project ma structure proper hove all right so atlu clear che Node.js vishe badhane yes so aaje apde raja laiye અને કાલે મળીએ.